Hare Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare Hare Jaya Radha Sam Sundara Radha Sam Sundara Jaya Radha Madhav Madhav Radhe Jaya Radhe Jaya Radhe Jaya Radhe Jaya Sri Radhe Sri Sri Jagannath Ji Bande सुब्रता माई की जय राधा श्याम सुंदर की जय गौर हरे प्रेमानंद कृष्ण हरे कृष्ण खूब खूब हरे धन्यवाद। कृष्ण राधे माता हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण खूब खूब स्वागत છે તમારું બધાનું શ્રી શ્રી રાધા हरे ગોવિંદ कृष्ण माता जी, सादर प्रणाम। હરે કૃષ્ણ ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ ખોલાઈ તરફથી આજે આપણે લેવલ 3 ભક્તિ રસામૃત સિંધુની ચર્ચાઓમાં મળી રહ્યા છીએ. તો ખૂબ જ સ્વાગત છે આરતી માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હેતલ માતાજી, જિજ્ઞાસા માતાજી, મોલી જાદવ માતાજી, જિજ્ઞાસા માતાજી, કલ્પેશ પ્રભુ, વીનાબેન રાવલ માતાજી, ચંદ્રિકા માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી અને જે પણ હવે જોડાઈ રહ્યા છે એ બધા પાર્ટિસિપન્ટનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભક્તિ રસામૃત સિંધુનો અધ્યાય પહેલો. બરાબર, આપણે લાસ્ટ સેશન હતું ત્યારે આમોક અને એની જે પરિચય છે ગ્રંથનો એના વિશે ચર્ચા કરી હતી. તો હવે આપણે ભક્તિ રસામૃત સિંધુનો પહેલો અધ્યાય સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા આપણે મંગલાચરણ કરીએ, ભગવાનના શુદ્ધ ભક્તો ને પ્રાર્થના કરીએ અને આ સેશન છે એની શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते तप्त काञ्चन गौराङ्गे राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताय की जय, शिल प्रभुपाद की जय, गुरु महाराज की जय, अनंत अनंत कोटि वैष्णव वृंद की जय, भक्ति रसामृत सिंधु की जय, सड़ गोस्वामी प्रभु की जय. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण माता. हरे कृष्ण हरे कृष्ण.
તો આપણે આ છે પ્રસ્તાવના અને પરિચય જે છે ગ્રંથનું એ આપણે જોઈ ગયા છીએ અને હવે પહેલા અધ્યાયમાં આપણે પ્રવેશ કરીએ. તો ભક્તિને લગતું જેટલું પણ છે ને એ બધું જ રૂપ ગોસ્વામીએ આ ગ્રંથમાં આપી દીધું છે વિથ રેફરન્સો. એક જગ્યાએ આપણને એમ છે કે ભાગવતમમાં આ નંબરનો શ્લોક છે, હરિભક્તિ વિલાસમાં આ નંબરનો શ્લોક છે, વિથ રેફરન્સ આપણને બધું જ આપી દીધું છે જેટલું પણ ભક્તિને લગતું છે એ. તો એ આપણે પેલો અધ્યાય સ્ટાર્ટ કરીએ. તો સૌથી પેલા અધ્યાયમાં શું જોવાનું છે કે શુદ્ધ ભક્તિ યોગના લક્ષણો, કે શુદ્ધ ભક્તિ કેવી હોય, બરાબર. શુદ્ધ ભક્તિ કોને કહેવાય, કઈ રીતે આપણે જાણી શકીએ કે આ શુદ્ધ ભક્તિ છે કે નથી. તો એનો એક શ્લોક છે, શું છે, કૃત સુદુર્લભા સાંદ્રાનંદા વિશેષાત્મા શ્રી કૃષ્ણ આકર્ષણી સચ. તો કેવી છે શુદ્ધ ભક્તિ? તો સૌથી પહેલા તો છે ક્લેશાગ્નિ, કે જે ક્લેશ છે ને, ભૌતિક તકલીફો છે, આપણે જે પણ ક્લેશ છે એ બધા ક્લેશમાંથી રાહત કરે. ક્લેશાગ્નિ, ક્લેશનું હરણ કરે, ક્લેશને દૂર કરે એવી છે. પછી બીજી કેવી છે, શુભદા, હંમેશા શુભ કલ્યાણ કરે. પછી મોક્ષ લઘુતા કૃત, કે જે મોક્ષ છે ને, જે આપણને મુક્તિની કામના છે ને, એ પણ આપણને એની પાસે તુચ્છ લાગવા પડે. પછી સુદુર્લભા, એકદમ દુર્લભ છે. અને કેવી છે, સાંદ્રાનંદ વિશેષાત્મા, આનંદ આપણને આપે, દિવ્ય આનંદ, આપણે એકદમ ઘન આનંદ આપણને આપે. અને શ્રી કૃષ્ણ આકર્ષણી સચ, શ્રી કૃષ્ણ ભગવાનને પણ આકર્ષે છે. તો એવી છે આ શુદ્ધ ભક્તિ. તો આપણે એ શુદ્ધ ભક્તિના જે 6 લક્ષણો કીધા ને, એ એક લક્ષણ ડિટેલમાં જોવાના છે. તો જે મેં તમને શ્લોક કીધો એ છે ક્લેશાગ્નિ, તો શું છે, ભૌતિક કલેશોથી રાહત આપે. પછી શુભદા, તો હંમેશા મંગલકારી છે. પછી મોક્ષ લઘુતા કૃત, કે મોક્ષ જે મુક્તિ છે ને એ પણ તુચ્છ લાગે ભક્તિની આગળ. પછી શું દુર્લભ, અત્યંત દુર્લભ છે. પછી સાંદ્રાનંદ વિશેષાત્મા, સઘન આનંદ આપે. અને શ્રી કૃષ્ણ ભગવાનને પણ આકર્ષણ કરવાનું છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ શુદ્ધ ભક્તિથી આકર્ષાય છે, એવી આ ભક્તિ છે. તો સૌથી પહેલા કેવી છે, ક્લેશાગ્નિ, બરાબર. તો ક્લેશાગ્નિ, તો ભૌતિક તકલીફો છે એને આપણે દૂર થાય ભક્તિથી, બરાબર. તો જે આપણી પાપ કરવાની જે આપણી પ્રવૃત્તિઓ છે ને, સૌથી મોટો આપણે ખતરો શું છે, કર્મ બંધન, બરાબર. આપણે પુણ્ય કરી તો પણ બંધન થાય, પાપ કરી તો પણ બંધન થાય. તો જે કર્મના બંધન છે ને, એ બંધનની સાંકળ આપણને થાય. અને એ સાંકળને કારણે આત્મા છે એ વધામાં વધુ જન્મ મરણના ચક્રમાં ફસાતી જાય છે. તો એ બધા ચક્રમાંથી મુક્ત થવું હોય તો શું કરવાનું, શુદ્ધ ભક્તિ, બરાબર. ભગવાનની પ્રેમમય સેવા કરવાની, તો આપણે છે એમાંથી દૂર થઈ શકીએ. તો એના શાસ્ત્રીય પુરાવા અહીંયા નીચે આપેલા છે, કે શું કે છે, ભગવાન ઉદ્ધવજીને કે છે કે મારા વાલા ઉદ્ધવ, મારી માટે ભક્તિમય સેવા એ અધોગતિ અગ્નિ જેવી છે, જે તેના પૂરા પાડવામાં આવેલ અમર્યાદિત બળતણને બાળી અને ભસ્મ કરી નાખે છે. કે કઈ પણ ઈચ્છાઓ છે આપણને, જે કઈ ભૌતિક, તો કેમ એક લાકડું હોય અને એના ઉપર અગ્નિ નાખી તો એ લાકડું છે એકદમ બળી જાય ને ખાક થઈ જાય ને, રાખ થઈ જાય. તો એવી રીતના જેમ જેમ આપણે ભક્તિમાં ઊંડા ઉતરતા જાય એમ આપણી બધી ભૌતિક ઈચ્છાઓ છે એ અગ્નિ કેમ બળતણને બાળી નાખે, એવી રીતના ઈચ્છાઓ બધી છે એ બળીને ભસ્મ કરી દે. પછી બીજા ઉદાહરણમાં શું છે, દેવહૂતિ માતા છે એ કપિલ મુનિને કહે છે કે કોઈ પણ વ્યક્તિ 9 પ્રકારની ભક્તિ સેવા કરે ને, તો તે ભલે કૂતરા ખાનારના પરિવારમાં જન્મે તો તરત યજ્ઞ કરવા માટે લાયક બને છે. તો કૂતરા ખાનાનો પરિવાર હોય એને શું કહેવાય, ચાંડાળ કુળ, બરાબર. તો ચાંડાળ કુળમાં કોઈ વ્યક્તિ જન્મે અને છતાં પણ એ જો આ 9 પ્રકારની ભક્તિ કરે ને, તો તરત યજ્ઞ કરવાને લાયક બની જાય. જો અત્યારે તો કોઈ પણ યજ્ઞ કરતા હોય, અત્યારે એવો ટ્રેન્ડ પણ છે કે યુટ્યુબમાંથી જોઈ લે કે યજ્ઞ કેમ કરાય, પછી ઘર મેળે યજ્ઞ કરી દે. પણ એવું નથી, પહેલા બ્રાહ્મણની લાયકાત હોય ને એ લોકો જ યજ્ઞ કરી શકતા હતા. એ લોકોમાં આપણે કહીએ ને કે જન્મથી બ્રાહ્મણ નહીં, પણ કર્મથી, ગુણથી બ્રાહ્મણ હોવા જોઈએ. તો એ લોકો છે એ યજ્ઞ કરી શકતા હતા. તો એની જે યોગ્યતા છે ને, એટલી યોગ્યતા આવી જાય જો કોઈ માણસ 9 પ્રકારની ભક્તિ કરે. તો કઈ પ્રકારની 9 ભક્તિ છે, નવધા ભક્તિમાં કયા પ્રકાર આવશે, કોણ કહેશે મને? હરે કૃષ્ણ.
હેન્ડ હરે રેઝ કરો. ચલો, કૃષ્ણ બોલું રાધિકા. વિષ્ણુ સ્મરણ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સૌખ્યમ ને આત્મનિવેદન. હરે બોલ, ખૂબ સરસ માતાજી. પણ આપણે એક છે ને આપણે નિયમ રાખી સિસ્ટમ કે પેલા હેન્ડ રેઝ કરવાનો. જો તમારે એમાં છે ને ડિજિટલ હેન્ડ રિએક્શન છે ને એ રિએક્શન લખેલું, એમાં એક હેન્ડ રેઝ નો ઓપ્શન આવશે. પેલા હેન્ડ રેઝ કરશું અને પછી આપણે આન્સર આપશું. ખૂબ સરસ. તો એ છે ક્લેશાગ્નિ. તો આપણે આ તો રેફરન્સ જોયા, બરાબર. ભગવાન કે છે. હવે ક્લેશ તો શું છે? ભૌતિક તકલીફને આપણે ક્લેશ કહીએ, બરાબર. તો એ ક્લેશ છે એ કેવા હોય? એના 3 કારણ છે. કયા 3 કારણ છે? એક છે અવિદ્યા, પછી પાપનું બીજ અને પાપ, બરાબર. તો અવિદ્યા એટલે શું? કે કોઈ પણ વસ્તુનું આપણને જ્ઞાન નથી, બરાબર. કે હું શરીર નથી, આત્મા છું. આપણે જાણી લઈએ તો આપણો ક્લેશ દૂર થઈ જાય, અવિદ્યા દૂર થઈ જાય. પણ આપણને એ ખબર નથી, બરાબર. તમે બધા, હું ભાગ્યશાળી છીએ કે આપણે આ ક્લાસમાં આવ્યા અને આપણે આ બધું જાણ્યું, બરાબર. પણ અમુક લોકો છે એને ખબર જ નથી. એમ કે આ જન્મ મળ્યો છે ને, જલસા કરી લો, પછી શું ખબર શું થવાનું છે. પણ આપણને ખબર છે, બરાબર, કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. અને આત્માનું આ શરીર એક વસ્ત્ર છે, એ છોડીને પછી બીજો બર્થ થશે, બીજું વસ્ત્ર ધારણ કરશે, બરાબર. તો આપણે જાણી લેશું કે આ આત્મા છું, હું શરીર નથી. ત્યારે આપણું ક્લેશ દૂર થશે, અવિદ્યા આપણી દૂર થશે. પછી બીજી અવિદ્યા શું છે? ભગવાન કોણ છે, બરાબર. આપણને ખબર જ નથી. આપણને પૂછીએ ભગવાન કોણ, તો કે 33 કરોડ દેવી દેવતા બધા ભગવાન જ છે, બરાબર. 32 કરોડ 33 કરોડ જે કહેતા હોઈએ. અમુક લોકો છે એ એમાંથી ને વળી અલગ કાયદા છે, નવા નવા. આજે તો કહેવાય ને કે જે આપણે શું કહેવાય, કોઈક સિદ્ધિ થોડીક મળી ગઈ હોય કોઈકને, અને કઈક ચમત્કાર દેખાડે તો એને ભગવાન માનવા માંડે, બરાબર. તો એ આપણને એ ખબર નથી. પછી ભગવાનની સેવા કેવી રીતના કરવી, અથવા તો ભગવાનની સેવા કરવી જ જોઈએ, એ પણ ખબર નથી, બરાબર. તો આ બધી અવિદ્યા છે. તો અવિદ્યાથી શું થાય? કે અવિદ્યા આપણામાં હશે ને એટલે ધીમે ધીમે આપણા પાપનું બીજ રોપાશે. અને એ બીજ છે એ એક સમયે છોડ થઈને બહાર આવશે. જે પાપ, એમ કહેવાય ને કે આ સમયે એનો પાપનો ઘરો ભરાણો ને છલકાણો, બરાબર. તો એ થશે અને એનાથી વળી પાછા આપણો ક્લેશ વધશે. તો આ 3 કારણો છે કે એનાથી આપણે ક્લેશ થાય, આપણે દુખી થાય. અને માત્ર શુદ્ધ ભક્તિ હોય ને તો એ શુદ્ધ ભક્તિ દ્વારા જ આપણે આ 3 ક્લેશો છે એને દૂર કરી શકીએ. તો આ કેવું છે? મેં તમને કહી દીધું ને તમે સમજી લીધું, બરાબર. પણ સમજવું સહેલું છે, પણ અઘરું શું છે? કે આપણે ડે બાય ડે ની લાઈફમાં ઉતારવું, એનું અનુસરણ કરવું, એને ફોલો કરવું, અને એ અવિદ્યા છે એમાંથી દૂર થવું, બરાબર ને. ઘણું અઘરું છે. હું તમને કહી દઉં કે ચલો મને ખબર છે હું આત્મા છું, પણ મારા જ કોઈક રિલેટિવમાં દેહાંત થાય તો હું તો એકદમ રોવ, એકદમ જમુય નહીં. તો આપણે કહી તો દીધું, બહુ બધા લેક્ચર આપી દીધા, પણ જયારે આપણે ઉતારવાનું છે શરીર, આપણે જયારે લાઈફમાં, ત્યારે આપણે એ નથી ટીચિંગ્સ ઉતારતા. તો એ રીતે અવિદ્યા છે, જે આ ક્લેશ છે, એને જીવનમાં ઉતારીએ તો આપણે અવિદ્યા ક્લેશમાંથી મુક્ત થાય. નહીતર આપણે એમને એ જ ચક્રમાં ફસાતા રહીએ. હવે બીજું શું છે? 4 પ્રકારના પાપના સ્તર છે, 4 તબક્કા છે. આપણે જોઈએ ને, અવિદ્યાથી શું થાય? બીજ થાય પાપનું, અને એ બીજ છે અમુક સમયે પછી વૃક્ષ થઈને બહાર નીકળે, બરાબર. તો એ છે એ પાપના 2 પ્રકારના હોય, કે એક અપ્રારબ્ધ અને એક પ્રારબ્ધ. તો અપ્રારબ્ધ કેવું છે? કે જે હજી વૃક્ષ બન્યું નથી, મતલબ કે આ જન્મમાં આપણને એનું કઈ ભોગવવાનું નથી, આવતો જન્મ છે એમાં ભોગવવાનું છે. અને પ્રારબ્ધ કેવું છે? કે જે આપણે આ જ જન્મમાં ભોગવવાનું છે, બરાબર. તો એ આપણે 4 તબક્કામાં સમજી શકીએ. તો સૌથી પહેલું છે અપ્રારબ્ધ. તો અપ્રારબ્ધ શું છે? કે અપ્રકટ પરિણામ છે. કે આપણે છે એ અવિદ્યાના કારણે આપણે કઈક કર્મ કરશું, તો એ કર્મના કારણે એક નાનકડું બીજ છે આપણું જમીનમાં રોપાશે, બરાબર. હવે એ એમને એમ પડ્યું રહેશે, કાંઈ થશે નહીં. તો એ કેવું છે? અપ્રારબ્ધ. પછી ધીમે ધીમે એને આપણે પાણી આપીએ, ખાતર નાખીએ, એવું કરી તો થોડુંક એમાંથી નીકળે, શું કહેવાય, ફૂટે, રોપ, ઓલા અંકુરણ થાય. પણ એ જમીનની બહાર નહીં નીકળે, એ હજી જમીનની અંદર ને અંદર રહેશે, બરાબર. તો એ કેવું છે? એ બંને એ ભાવિ જન્મમાં, પછી જયારે આપણો બીજો જન્મ થશે ને ત્યારે ધીમે ધીમે જમીનમાંથી બહાર નીકળશે. તો એ બની જશે બીજ,
બરાબર. ધીમે ધીમે એ જમીનમાંથી બહાર નીકળે અને ધીમે ધીમે બીજ બની ગયું છે તો એમાંથી ફૂલ પણ આવશે, ફળ પણ આવશે. એટલે એ જે એના સારા ખરાબ ફળ છે એ આપણે ભોગવવા પડશે. તો એ થઈ ગયું પ્રારબ્ધ. બરાબર. તો અપ્રાકટ શું છે કે સાવ આપણે રોપણ નથી થયું, હજી થયું છે તો પણ એમાં કાંઈ અંકુરણ થયું નથી, ફૂટ્યું નથી, કાંઈ નથી. પછી ધીમે ધીમે બીજ બનશે. એટલે બીજ બનવા માટે તૈયાર છે કુટુંબ, પણ બીજ બન્યું નથી હજી. બરાબર. પછી બીજમ, તો એ છે બીજ બની અને ધીમે ધીમે બહાર આવે છે. પછી એમાંથી ફૂલ આવે, ફળ આવે. તો આ જે પેલી બે અવસ્થા છે એ ભાવિ જન્મમાં આપણે એનું જે પરિણામ છે એ ભોગવવું પડશે, સારું ખરાબ ગમે તે. અને જે બીજમ અને પ્રારબ્ધ છે એનું પરિણામ છે એ આપણે આ જ જન્મમાં ભોગવવું પડશે. આપણે કેટલી વખત એવો સવાલ થાય ને કે કોઈક માણસ છે એ તો ધારો કે XYZ ગમે એ માણસ છે એ તો કે બહુ બધા પાપ કર્મો કરે છે, છતાં પણ એને તો બહુ સારું છે, એને કેમ દુઃખ આવતા નથી? કેમ નથી આવતા? કેમ કે એના જે પાપ કર્મો છે એ અપ્રારબ્ધ અથવા કુટુંબ અવસ્થામાં પડેલા છે. બરાબર. અને કોક માણસ છે એમ થાય એ તો બહુ દયાળુ માણસ છે ને કોઈ દી કોઈનું ખરાબ નથી કરતો, આમ નથી કરતા, તેમ નથી કરતા, તોય બિચારા કેટલા હેરાન થાય છે. કેમ હેરાન થાય છે? તો આ જન્મના નહીં, પણ પેલા જન્મમાં જે અપ્રારબ્ધ ને કુટુંબ હતું ને એ આ જન્મમાં હવે બીજમ અને પ્રારબ્ધ બની ગયું. એટલે એને આ જન્મમાં ભોગવવું પડે છે. હવે આ જન્મમાં સારા કર્મ કરશે તો એનું અપ્રારબ્ધિક કુટુંબ છે એ સારું બનશે, તો બીજ સારું આવશે ને એને ફળ સારા મળશે. બરાબર. તો આ આખી પાપ ફળોનો ક્રમિક વિકાસ છે. પાપી પ્રક્રિયા આપણે કહીએ ને કે કઈ રીતે આપણો બીજો જન્મ થાય, કઈ રીતે આપણા કર્મના લેખા જોખા હોય, તો એ આપણે આ 4 સ્તર ઉપરથી સમજી શકીએ. તો હવે ભક્તિ કેવી છે? તો અપ્રારબ્ધ કુટુંબ, બીજમ, પ્રારબ્ધ. તો આ બધું છે ને એને નાશ કરનારી છે. જો આ બધાને નાશ કરીએ તો જ ક્લેશનો નાશ થાય ને. બરાબર. અપ્રારબ્ધને નાશ કરવો હોય, અપ્રારબ્ધને, તો કઈ રીતના? આપણે હમણાં જોયું કે એક અગ્નિ છે એ લાકડાને કેમ રાખમાં ફેરવી દે, એવી રીતના જે અપ્રારબ્ધ છે એને ભક્તિ છે એ એકદમ બળીને ભસ્મ કરી નાખશે. પછી પ્રારબ્ધ, હવે એ તો આપણે આ જ જન્મમાં ભોગવવાનું છે. એને કઈ રીતના નાશ કરી દેશે? તો કે ધ્યાન કરવાથી, નામ જપ કરવાથી, શ્રવણ કરવાથી કોઈ પણને લાભ થાય છે. અને આપણે લાભ થાય. બરાબર. આ બધું કરશો તો કે એ જે બીજ છે, પ્રારબ્ધ છે એ ઝીરો થઈ જશે, પણ પાપ કરવાની વૃત્તિ આપણામાં છે એ ઝીરો થશે નહીં. ઈચ્છા તો આપણી બની જ રહેશે. બરાબર. ગમે ધારો કે આપણે રિહેબ સેન્ટર છે, હવે ત્યાં મોકલીએ કોઈ પણ એડિક્ટેડ માણસ હોય એને. બરાબર. વ્યસન મુક્તિ કેન્દ્ર. તો એ જે છે એને દારૂ પીતો હોય તો એ દારૂ પીવાની એને જે એડિક્શન છે, ટેવ છે, એ ટેવ જતી રહેશે. ત્યાં રહેશે એટલા દિવસ. પછી થોડાક દિવસ ઘરે આવશે. પછી વળી એનું ફ્રેન્ડ સર્કલ અથવા તો કોઈક એવા માણસના કોન્ટેક્ટમાં આવશે તો વળી દારૂ પીવાનું ચાલુ કરી દેશે. ટૂંકમાં એની જે પ્રવૃત્તિ છે પાપી એ બંધ નહીં થાય. બરાબર. જ્યારે જો કોઈ કૃષ્ણ ભાવનામૃત આપણો જે આંદોલન છે એમાં જોડાશે તો એને ધીમે ધીમે બધું બંધ થઈ જશે. પછી સામે કેટલોય બધો મોટો બાર હોય, કેટલી બધી હોય નશાની વસ્તુઓ, તો એમાંથી એક પણ વસ્તુ લેશે નહીં. જે એની વૃત્તિ છે ને એ વૃત્તિ જ ખરાશ થઈ જશે. એ જ એને બંધ થઈ જશે. એની ઈચ્છા જ નહીં થાય. જો આપણે કેટલાય તમારા મારા જેવા આમાં ચા ના એડિક્ટ હતા ને, ચા વગર તો ચાલે જ નહીં. અને હવે ધીમે ધીમે આપણે ચા બનાવીએ અથવા તો ચા કોઈ પીતા હોય પૂછે તો પણ આપણે એમ કહીએ નહીં, મારે નહીં ચાલે, હું ચા નહીં પીવું. બરાબર. તો જે આપણી ઈચ્છા છે ને ચા પીવાની એ જ બંધ થઈ જશે. તો એવી રીતના ભક્તિ છે એ અપ્રારબ્ધને પણ નષ્ટ કરનારી છે અને પ્રારબ્ધ છે એને પણ નષ્ટ કરનારી છે. જેમ કે આપણે ઉદાહરણથી સમજીએ ને તો પ્રભુપાદ સરસ મજાનું એક ઉદાહરણ આપે છે કે ગુપ્ત રોગ થયો હોય ને તો એ ડોક્ટર પાસે જાય તો ડોક્ટર શું કરે? દવા આપે અને કહે કે જ્યાં સુધી તમારો ગુપ્ત રોગ ઠીક ન થાય ને ત્યાં સુધી તમારે જે પતિ પત્નીના લગ્ન સંબંધ હોય એ નહીં રાખવાના. તો વાંધો નહીં, ચલો. પછી દવા પીવે, ધીમે ધીમે ઠીક થતું જાય. અને વળી પાછો એનું ડે બાય ડે રૂટીન જે ડોક્ટરે ના પાડી હતી એ જ ચાલુ થાય. એટલે વળી પાછો એને એ રોગ છે એ આપણે કહીએ દેશી ભાષા મૂતલો મારે, વધારે થાય. બરાબર. તો એ જે છે એ વૃત્તિ ક્યારે બંધ થાય? જો ભક્તિ કરીએ તો.
પછી બીજું એક શું કે છે, હાથીનું કુંજળ સ્નાન સાથે સરખાવે છે કે હાથી છે એ સ્નાન કરી એકદમ સરસ સ્નાન કરે, કેટલી બધી વાર એકદમ ચોખ્ખા થઈ જાય, પછી બહાર આવીને શું કરે, ધૂળમાં આરોટે, એટલે વળી પાછું એનું શરીર હતું એવું ને એવું થઈ જાય. ટૂંકમાં એનો એ સ્વભાવ છે, બરાબર. તો એ સ્વભાવ ક્યારે જશે, જ્યારે શુદ્ધ ભક્તિ કરશું ત્યારે. અને એટલે જ શુદ્ધ ભક્તિને કેવી કીધી છે, ક્લેશાગ્નિ. ક્લેશ છે એ નાશ થશે. એટલે ક્લેશનું મૂળ શું છે, અવિદ્યા. તો અવિદ્યા દૂર થશે તો આપણી જે ઈચ્છાઓ છે, આપણે ભૌતિક ભોગ ભોગવવાની કામનાઓ છે, એ બધી દૂર થશે. અને એ બધી દૂર થશે તો આપણે ધીમે ધીમે ભગવાનથી વધારે નજીક જશું. ટૂંકમાં તો આપણું ભગવાનનું સાયકલ છે એ ચાલુ થશે. અને નહીતર પછી કયું ચક્ર ચાલુ થશે, આ ચક્ર ચાલુ થશે. જોવો કયું છે, અવિદ્યા, પછી બીજ, પછી કૂટ અને પાપી પ્રક્રિયા, પછી અપ્રારબ્ધ. અપ્રારબ્ધથી શું થાય, સ્પષ્ટ પ્રક્રિયા થાય, અને વળી પાછો ક્લેશ થાય, ક્લેશથી પાછું અવિદ્યા થાય, અવિદ્યાથી વળી પાછું આ ચક્ર ચાલુ જ રહે. આ ચક્રમાંથી આપણે બહાર નીકળી નહીં. જો અર્જુન અભિમન્યુ જયારે ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા હતા ને, ત્યારે એમને ચક્રવ્યૂહમાં ફસાડા એ એમનો વાંક નહોતો, બરાબર. એમને અહીંયા શું કરવાનું હતું, તો કે એ ચક્રવ્યૂહ તોડી અને બહાર નીકળવાનું હતું. એવી રીતે આપણા ફરતે પણ એવું ચક્રવ્યૂહ છે, આપણે એ ચક્રવ્યૂહને તોડી અને એમાંથી બહાર નીકળવાનું છે. જો આપણે એ ચક્રવ્યૂહને તોડીને બહાર નીકળી જશું તો આપણને ભગવાનની શુદ્ધ ભક્તિ મળી જશે, તો આપણે ભગવાનના ધામમાં જઈ શકશું. અને જો આપણે એ ચક્રવ્યૂહ તોડી નહીં શકીએ તો આપણે વળી પાછા એને એ ચક્રમાં વધારે ને વધારે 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 ઊંડા ફસાતા જશું. એક સમયે આપણા દુશ્મનો છે આપણા ઉપર હુમલો કરશે અને આપણને મારી નાખશે, બરાબર. ફરીથી પાછી કઈ યોનિમાં જન્મ થશે એ તો આપણું ફિક્સ નથી. ખબર છે ને તમને બધાને, માનવ જીવન મળવું એ કેટલું મુશ્કેલ છે. તો એવું મહામૂલ્યું માનવ જીવન મળ્યું છે તો આપણે શું કરવું જોઈએ, આ બધી જ પાપી પ્રતિક્રિયાઓ છે, પાપી જીવનનું ચક્ર છે, એનું તોડવું જોઈએ. તો બીજી કેવી છે એ ભક્તિ, શુભ કલ્યાણની શરૂઆત કરનારી, શુભતા છે, બરાબર. તો 4 પ્રકારની મંગલતા આપનારી આપણને કીધી છે ભક્તિ છે એ. તો જેવી રીતના જંગલમાં દાવાનળ ફાટી નીકળે ને, તો સૌથી પહેલા કોને ઇફેક્ટ થાય, તો જે રેપ્ટાઇલ હોય ને, નીચે જમીનમાં રેંગતા હોય, કીડા હોય, સર્પ હોય, બરાબર, ઈયળો હોય, અળસિયા હોય, એ બધાને. મોટા મોટા પ્રાણી હોય તો ફટાફટ ઝાડવા ઉપર ચડી જાય, એને ઇફેક્ટ થાય. પણ સૌથી પહેલા એ સર્પો છે, રેપ્ટાઇલ હોય ને, એ બધાને ઇફેક્ટ થાય. તો એવી રીતના આ ભક્તિ છે એ કેવી છે કે જે કામના રૂપી, આપણી જે કામરૂપી જે સર્પો છે ને, એ બધા જ અમંગળ રૂપી સર્પોનો નાશ કરનારી છે. આપણે કહીએ ને, મંગલ ભવન મંગલકારી, તો એ કોણ છે, ભક્તિ છે. તો બધા જ કલ્યાણ આપણે થાય, બધાના પ્રતિ આપણને પ્રેમ થાય. પદ્મ પુરાણમાં કીધું છે કે ભક્તિ કેવી છે, બધાને આકર્ષિત કરનારી છે, અનુરક્તા છે. પછી સદગુણોનો વિકાસ કરવા વાળી છે. તો સદગુણો ક્યારે પ્રગટ થાય, ભક્તિથી જ પ્રગટ થાય સદગુણો. જ્યારે આપણે છે એ ભૌતિક શિક્ષા મેળવી તો સદગુણ પ્રાપ્ત થાય, ન થાય, બરાબર. આપણે કેટલાય ઊંચી કહેવાય ને પોસ્ટ ઉપર એજ્યુકેટેડ માણસ હોય તો આપણે જોઈ તો હાલતા અમુક એજ વાળા હોય, એ લોકોનું અપમાન કરી નાખતા હોય, એ લોકોને આમ તુકારે બોલાવતા હોય કે ઇગોઇસ્ટિક હોય, બરાબર. તો સદગુણ છે એ ભૌતિક શિક્ષાથી પ્રાપ્ત થતા નથી. પછી હઠયોગથી પ્રાપ્ત થાય છે, નથી થતા, બરાબર. હઠયોગ કોણે કર્યો હતો, હિરણ્યકશિપુએ. ખબર છે ને, કેટલું બધું તપ કર્યું હતું, તો પણ એનામાં સદગુણ આવ્યા નહીં, આપણે એને અસુર જ ગણીએ છીએ. પછી ધ્યાન યોગથી પ્રાપ્ત થાય, ન થાય. ધ્યાન યોગથી પણ પ્રાપ્ત ન થાય, સદગુણ માત્ર શુદ્ધ ભક્તિથી જ પ્રાપ્ત થાય. પછી કેવી છે, શ્રેષ્ઠ સુખ પ્રદાન કરવા વાળી. તો શ્રેષ્ઠ સુખ કયું છે કે ભક્તિમાં ઉન્નત થવું. આપણું જે સ્વરૂપ છે, જીવેર સ્વરૂપ હોય, કૃષ્ણ નિત્ય દાસ. આપણે આપણા સ્વરૂપને ભગવાનના દાસ સમજવું અને ભગવાનની સેવા કરવી, એ જ શ્રેષ્ઠ સુખ છે. આપણે એમ થાય કે ચલો આપણે સ્વર્ગમાં જશું, સ્વર્ગમાં જાય તો શું છે કે ક્ષીણે પૂડીએ મર્ત લોક વિસંતિ, આપણા કર્મો પૂરા થશે પછી પાછા અહીંયા આવશું અને પાછું આપણે એકડેકથી ચાલુ કરવાનું. ટૂંકમાં આપણે જવાનું ક્યાં છે, ગોલોક વૃંદાવન ધામ. તો ત્યાં આપણે પહોંચશું ત્યારે આપણે ભગવાનની સેવા કરીને જે સુખ પ્રાપ્ત થશે એ છે શ્રેષ્ઠ સુખ છે. અને એ શ્રેષ્ઠ સુખ ક્યાંથી મળશે, શુદ્ધ ભક્તિથી. ભક્તિ કરશું તો જ. તો શુભદા એટલે શુભદાનો અર્થ શું છે કે બધાને લાભ આપે, બધાને આકર્ષે અને સારા ગુણ પ્રદાન કરે. તો એવી ભક્તિ છે એ શ્રેષ્ઠ શુદ્ધ ભક્તિ છે, શુભદા. એ ભક્તિ આપણી
શુભતા છે, એક ભક્તિનું લક્ષણ છે. તો ઝારીખંડમાં એક છે પ્રસંગ, આપણે કેટલી વખત સાંભળેલો છે, બરાબર, છતાં પણ આપણે વિચારીએ, કલ્પના કરીએ કે ઝારીખંડમાં જયારે ચૈતન્ય મહાપ્રભુ જતા હતા, તો ત્યારે એ જેવા જંગલમાં પ્રવેશ કર્યો ને, તો ચૈતન્ય મહાપ્રભુ તો આમ ગયા એટલે આમ એકદમ એ તો ભાવમાં આવી ગયા, અને એ તો કીર્તન કરવા માંડ્યા ચૈતન્ય મહાપ્રભુ. તો એના કીર્તન સાંભળી અને સિંહ, વાઘ, દીપડો, વરુ, શિયાળ, વાંદરા, ખિસકોલી, ગરોળી, જે પણ જેટલા જંગલમાં નાના મોટા બધા જ પશુઓ હતા ને, એ બધા જ એમના સાથે જોડાઈ ગયા અને બધા જ પોતાની રીતે કીર્તન કરવા માંડ્યા. તો આપણે થોડી ક્ષણ માટે વિચારીએ કે આપણે એવી રીતના જંગલમાં પ્રવેશ કરી છીએ ચૈતન્ય મહાપ્રભુ સાથે, અને આપણને તો ડર લાગે, સિંહ આવે ને વાઘ આવે, મોટો બધો ઓલો શું કહેવાય દીપડો આવે, બરાબર, આપણે એમ થાય આપણને ખાઈ જશે તો. અને ચૈતન્ય મહાપ્રભુ એકદમ સરસ ભાવમાં ડાન્સ કરે, નૃત્ય કરે, કીર્તન કરે, અને બધા એનિમલ એવી રીતના ડાન્સ કરે, કેટલું સરસ વાતાવરણ હોય. તો આવું શુભ, આવું કલ્યાણ ક્યાંય હોઈ શકે બીજી જગ્યાએ? ન હોઈ શકે, બરાબર. તો સૌથી શ્રેષ્ઠ શું છે? શુદ્ધ ભક્તિ. ભક્તિ છે એ શ્રેષ્ઠ સુખ આપનાર છે. પછી બીજું કેવું છે? દિવ્ય આનંદમાં મૂકે છે. તો સુખના 3 પ્રકાર છે. કયા 3 પ્રકાર છે? તો એક છે ભૌતિક સુખ, જે આપણને ઇન્દ્રિય તૃપ્તિથી પ્રાપ્ત થાય. પછી બીજું છે પરમ બ્રહ્મ સાથે પોતાની એકરૂપ માનવાથી મળતું સુખ, કે હું જ બ્રહ્મા સાથે ભળી જઈશ, પરમ બ્રહ્મ સાથે ભળી જઈશ. જે નિરાકારવાદીઓ છે, નિર્વિશેષવાદીઓ છે, એ બધા માનતા હોય, એ બીજી પ્રકારનું સુખ છે. અને ત્રીજું સુખ કયું છે? કૃષ્ણ ભાવનામૃત સાથેનું સુખ. તો ભક્તિ છે એ સમસ્ત પ્રકારના સુખ આપનારી છે. તો એક સુખ છે એ યોગ શક્તિ દ્વારા પ્રાપ્ત થાય. તો યોગ શક્તિ દ્વારા કયું સુખ? અષ્ટ સિદ્ધિ. જેમ જેમ આપણે યોગ કરતા જાય ને, ધ્યાન યોગ કરી, હઠ યોગ કરી, અષ્ટાંગ યોગ કરી, તો આપણને સિદ્ધિઓ મળતી જાય. 8 પ્રકારની સિદ્ધિ છે. ધન મળતું જાય, ધન પ્રાપ્ત કરવું ને એ પણ એક સિદ્ધિ છે. એ હું તો જે ઈચ્છું ને એ ચૂટકી વગાડીને ખરીદી લઉં, બરાબર. તો એ આપણે છે ને સિદ્ધિ કહેવાય ને, કે મારે તો કાંઈ પણ એવી વસ્તુ નથી કે હું નથી ખરીદી શકતો, બરાબર. તો એ છે, ધન પ્રાપ્ત કરવું એ સિદ્ધિ છે. અને 8 પ્રકારની સિદ્ધિ છે એ પણ આપણને યોગ શક્તિ દ્વારા મળે. તો કઈ કઈ સિદ્ધિ છે? એક તો છે અણિમા, તો એકદમ નાનું થઈ જાય, અણુ સ્વરૂપનું એકદમ. પછી બીજું મહિમા, એકદમ વિશાળ કદ થઈ જાય. પછી લઘિમા, એકદમ લઘુ હળવું થઈ જાય, એકદમ વજન જ ન હોય. પછી પ્રાપ્તિ, તો બધી જ વસ્તુ પ્રાપ્ત, ઈચ્છે એ વસ્તુ પ્રાપ્ત થઈ જાય. પછી પ્રાકામ્ય, તો 3 લોકમાં જે કોઈ વસ્તુ જોવી છે ને એ બધી જ વસ્તુ જોઈ શકાય. પછી ઈશિતા, તો પોતાની શક્તિથી કોઈ પણ લોકનું સર્જન કરી શકે, કોઈનો સંહાર કરી શકે, બરાબર. પછી વશિતા, તો નિયંત્રણમાં લેવું, ભોગ કરતા પણ એનામાં અનાશક્તિ, કોઈ પણ વસ્તુ છે આપણે કહીએ ને વશીકરણ, તો એ વશિતા. અને કામ વશાયિતા, તો યોગ સિદ્ધિની એકદમ પરાકાષ્ઠા, કે એમાં કોઈ પણ કાર્ય અસંભવ લાગે નહીં. તો આ મેઇન છે એ અષ્ટ સિદ્ધિ છે. અને એના સિવાયની પણ બીજી 10 સિદ્ધિઓ છે, બીજી નિમ્નતર કેટલી બધી સિદ્ધિ છે. એટલે જેમ જેમ ભક્તિ કરતા જાય ને, એમ આ બધી સિદ્ધિ તો બાય પ્રોડક્ટ મળતી જાય. આપણે સિદ્ધિની કામના ન કરી હોય. નરોત્તમદાસ ઠાકુર કે છે કે તમે 12 વર્ષ સતત મંગળા આરતી કરો ને, તો તમને સિદ્ધિ મળી જાય, તમે ઈચ્છો એ થાય, બરાબર. પણ આપણે ભક્તોનો ભાવ કેવો હોય? મારે સિદ્ધિ નથી જોઈતી, મારે શું જોઈ છે? ભગવાનનો પ્રેમ જોઈ છે, ભગવાનનું ચરણારવિંદમાં સ્થાન જોઈ છે. અને આ બધું તો બાય પ્રોડક્ટ મળતું જાય છે. નિંદામણ હોય, મેન ઝાડવાની સાથે ઉગે ને, એવી રીતના આ બધું તો સાથે સાથે ઉગી જાય. પછી પરમ બ્રહ્મ સાથે પોતાને એકરૂપ માનવાથી મળતું સુખ, કે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ સાથે એક સમય વિલીન થઈ જાય, એ પણ એક સુખ છે. પછી ભૌતિક કોઈ પણ ઇન્દ્રિય સુખ, ઇન્દ્રિય તૃપ્તિ, ઇન્દ્રિય ભોગનું જે સુખ છે એ. પછી નિર્વિશેષમાં અને ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય. તો આ જે બીજા બધા સુખ છે ને, કે જે સિદ્ધિઓનું યોગ શક્તિ દ્વારા જે સુખ મળે છે, અષ્ટ સિદ્ધિ, પછી ભૌતિક સુખ મળે છે, અને નિર્વિશેષમાં જોડાઈ જવાનું, બ્રહ્મમાં એકરૂપ થવાથી જે સુખ મળે છે, એ બધું અસ્થાયી રૂપમાં છે, બરાબર. પણ જે ભક્તિથી સુખ મળે છે ને એ સ્થાયી રૂપમાં છે, લાંબો સમય ચાલે. એક વખત આપણને ગોલોક વૃંદાવન ધામમાં સ્થાન મળી ગયું, પછી ત્યાંથી આપણને કોઈ ચલાવી શકે નહીં. નિત્ય આપણે ભગવાનની લીલાઓમાં ભાગ લેવાનો, ઈચ્છા પડે જમવાનું, ઈચ્છા પડે ત્યારે ઊંઘવાનું, ઈચ્છા પડે ત્યારે ભગવાનની સેવા કરવાની. અને ભગવાન આપણા સખા હોય, આપણા મિત્ર હોય, આપણા પુત્ર હોય, બરાબર. તો કેટલી સરસ, કેવી મજા આવે. તો એ સુખ છે એ
લાંબો સમય ચાલે એ સ્થાયી સુખ છે, અને પેલા બધા સુખ છે એ અસ્થાયી સુખ છે. હવે બીજી કેવી છે? તો શુદ્ધ ભક્તિમય સેવા કરનારાઓ મુક્તિની કલ્પનાનો પણ ઉપહાસ કરે છે. તો 5 પ્રકારની મુક્તિ છે. કઈ 5 પ્રકારની મુક્તિ છે? તો સાયુજ્ય, સાલોક્ય, સારૂપ્ય, સાષ્ટિ અને સામીપ્ય. તો સાયુજ્યમાં શું છે? ભગવાન સાથે એક થઈ જવાનું. યુજ્ય, યુજ ધાતુ ઉપરથી આપણે જોયું ને યોગ શબ્દ આવે, તો આ યુજ્ય, સાયુજ્ય એટલે ભગવાન સાથે એક થઈ જવાનું. પછી સાલોક્ય, તો ભગવાનના લોકમાં રહેવાનું, ભગવાનનું ગ્રહ છે, ભગવાન જ્યાં રહે છે ત્યાં રહેવાનું. પછી સારૂપ્ય, તો ભગવાન જેવું રૂપ મેળવવાનું. ભગવાન કેવા છે? ચતુર્ભુજ ભગવાનનું રૂપ છે ને, તો એવું આપણું પણ રૂપ થઈ જાય, ભગવાન જેવું રૂપ મેળવવાનું. પછી સાષ્ટિ, ભગવાનની જેમ ઐશ્વર્ય મેળવવાનું. અને સામીપ્ય, ભગવાનના સંપર્કમાં રહેવાનું. તો જે છેલ્લી 4 છે ને એ આપણે ભક્તો કામના કરે છે, પણ સાયુજ્ય છે ને એને ભક્ત કામના નથી કરતા, કેમ કે આપણે ભગવાન સાથે એક નથી થઈ જવાનું. આપણે ભગવાનના દાસ છીએ, ભગવાન આપણા સ્વામી છે, આપણે ભગવાનની સેવા કરવાની છે. તો છેલ્લી 4 પ્રકારની છે, સાલોક્ય, સારૂપ્ય, સાષ્ટિ ને સામીપ્ય, એની ભક્તો ચર્ચા કરતા હોય, પણ સાયુજ્ય મુક્તિ છે એની ભક્તો ક્યારેય પણ ચર્ચા કરતા હોતા નથી. તો આ 4 પ્રકારની મુક્તિ છે એ મોક્ષ લઘુતા કૃત, કે મુક્તિ છે એ પણ તુચ્છ લાગવા માંડે, એ પણ નાની લાગવા માંડે, એવી છે ભક્તિ. તો આપણે શુદ્ધ ભક્તિ કરવા માંડીએ ને ત્યારે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ બધીની તુલના, જે 4 પુરુષાર્થ છે એ બધાની તુલનામાં જે પણ સુખ આપણને પ્રાપ્ત થાય કૃષ્ણ ભક્તિ દ્વારા, તો એ છે એ એક વિશાળ સાગર છે. અને આ જે 4 મુક્તિઓનું જે સુખ છે એક નાનકડા ટીપા જેટલું છે, બુંદ જેટલું છે. તો ભક્તો છે એ હંમેશા મોટા સાગર, ભક્તિ રસનો અમૃતનો સાગર છે, ભક્તિ રસામૃત સિંધુ, એમાં હંમેશા ડૂબકી લગાવતા હોય, તરતા હોય, પણ એમને આ મુક્તિ રૂપી એક બિંદુ છે, બુંદ છે, એની બિલકુલ કામના હોતી નથી. તો જ્યારે આપણે એક રણમાં જતા હોય અને આપણી પાસે થોડુંક જ પાણી હોય, સાવ થોડું, તો આપણે, અને એ પાણી પણ આમ કઈક રીતે ગંદુ થઈ જાય, તો પણ આપણે એ પાણી ફેંકશું નહીં, ધીમે ધીમે આપણી પાસે રાખશું. એમ થાય ચલો કાંઈ ન મળે કાંઈ નહીં, ગંદુ જ ગંદુ પાણી તો પીવા થશે ને, તો ધીમે ધીમે આપણે એ પાણી છે એ પીશું, બરાબર. પણ અચાનક થોડુંક આપણે આગળ ચાલી અને કોક માણસ આખો શુદ્ધ ચોખ્ખા પાણીનો, પ્યોર વોટરનો બિસ્લેરીની બોટલ લઈને આપણને આપી જાય, તો આપણે તરત એ ગંદુ પાણી છે એ ઢોળી દઈશું કે નહીં, મારે આ નથી જોતું, મને તો ચોખ્ખું પાણી મળ્યું છે, હવે તો હું એ જ પીશ, બરાબર. જે હાયર ટેસ્ટ મળે એટલે ઓટોમેટિક લોઅર ટેસ્ટ છે એ છૂટતો જાય, બરાબર. ભગવદ્ ગીતામાં પણ ભગવાન આપણને કહે છે ને, રસો પસ્ય રસો વર્જ્ય, કે જ્યારે તમને હાયર ટેસ્ટ મળશે ત્યારે તમારો લોઅર ટેસ્ટ છે એ છૂટતો જશે. તો શુદ્ધ ભક્તિનો હાયર ટેસ્ટ આપણને મળે ત્યારે આ 5 પ્રકારની મુક્તિનો જે લોઅર ટેસ્ટ છે એ ઓટોમેટિક છૂટતો જાય. પછી આપણને એના પ્રત્યે બિલકુલ આસક્તિ હોય ને, પછી આપણને એવું ન થાય કે ચલો હજી મારે આ જોઈ છે, હજી મારે આ મુક્તિની કામના છે. બિલ્વ મંગલ ઠાકોર શું કે છે? મુક્તિ દેવી તો મારા આમ ચોખટે ઊભી છે, એમને ઠોકર મારીને કહું છું નથી જોતી મારે મુક્તિ, બરાબર. ના નિર્વિશેષવાદીઓ હોય કેટલા વર્ષો સુધી તપસ્યા કરે, શું કરવા? મુક્તિ મેળવવા. જ્યારે આપણા ભક્તો એમ કે નહીં પ્રભુ, જન્મની ઈશ્વરે ભવતાદ ભક્તિ અર્તુકી થઈ, મને મુક્તિ નથી જોતી, મને હજી જન્મ આપો, હજી જન્મ આપો. પણ દરેક જન્મમાં શું આપો? ભવતાદ ભક્તિ અહેતુકી થઈ, તમારી અહેતુકી ભક્તિ આપો, બરાબર. તો એવી શુદ્ધ ભક્તિ છે. શ્રી પ્રભુપાદ આપણને શ્રીધર કોલાવેચાના ઉદાહરણથી સમજાવે છે. ભગવાનના મહાન ભક્ત હતા શ્રીધર કોલાવેચા. તો એ કેળના ઓલા પાંદડા હોય ને એના દળિયા બનાવી અને વેચતા હતા. તો એમાંથી જેટલી આવક થાય ને એમાં અડધું ધન છે એ ગંગા પૂજનમાં આપતા હતા. તો એક વખત ચૈતન્ય મહાપ્રભુ છે એમનો સાક્ષાત્કાર કરાવ્યો અને કીધું કે જે ભક્તોને જે માગવું હોય એ માગી લો કે. તો બધા માગવા માંડ્યા. આવે કે પેલો શ્રીધર નથી આવ્યો, કે એ મારો મહાન ભક્ત છે, કે એને જે માગવું હોય. તો એને બોલાવે છે, પછી પૂછે ચૈતન્ય મહાપ્રભુ કે શું જોઈ છે તમારે?
તો કે મારે તો કાંઈ નથી જોતું પ્રભુ, તમે જે આપ્યું છે ને એટલામાં હું સુખી છું. કે તમે જે રોજ મારી પાસે આવો ને જે આ પડ્યા લેવા માટે તમે બાર્ગેનિંગ કરાવો ને રકઝક કરો ને, તમે બસ એવું રોજ મારી સાથે કરજો કે મને એમાં ખૂબ આનંદ આવે છે. બરાબર. તો ભગવાનના ભક્તો કેવા હોય, એમને કાંઈ પણ વસ્તુ જોતી નથી હોતી. ભગવાન ખુદ કે છે તારે શું જોઈ છે, જે ઐશ્વર્ય જોતું હોય એ માગ, હું તને આપું છું. તો ત્યારે શ્રીધર કોલા વેચા ના પાડે છે કે નહીં પ્રભુ, મારે કાંઈ નથી જોતું, હું જે છું ને કેળના પડિયા વેચું છું ને દળિયા, એમાં જ હું ખુશ છું. અને આપણા જેવા હોય તો આપણે કેટલું માગી લઈએ, પેલું આપજો ને પેલું લિસ્ટ આખું ભગવાનને આપી દઈએ. બરાબર. તો એટલે આપણે હજી એ સ્તર સુધી પહોંચવાનું છે. પછી નારદ પંચરાત્રમાં કીધું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ પ્રાપ્ત કરવાથી જે લાભ થાય ને, એ ભગવાનની ભક્તિ કરીએ ને તો કેમ રાણીની પાછળ દાસીઓ આવતી હોય, એવી રીતના આપણી પાછળ પાછળ એ બધું આવશે. બરાબર. ટૂંકમાં ભક્તિ કરીએ ને તો ભક્તિ પાછળ પાછળ જે પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એમ રાણી ચાલ્યા જતા હોય ને એની પાછળ પાછળ દાસીઓ ચાલે ને, એવી રીતના ભક્તિની પાછળ પાછળ આવશે. એટલે એ કાંઈ કરવા માટે મહાન મહેનત કાંઈ પણ આપણે ભક્તોએ કરવી પડશે નહીં. આપણને એમ થાય કે એટલી વખત કે બધું છોડીને ભક્તિ કરી, ધર્મ તો કાંઈ મેં કર્યો જ નહીં, કાંઈ તો મેં પુરુષાર્થ ન કર્યો, મેં દાન તો કાંઈ ન કર્યું. પણ ભગવાન અહીંયા પોતે કે છે કે તમારે એવું કાંઈ કરવાની જરૂર નથી, તમે માત્ર ભક્તિ કરો એટલે એ બધું છે એ બાય પ્રોડક્ટ તમારી પાછળ પાછળ આવતું રહેશે. હવે એક છે સાંદ્રાનંદ વિશેષાત્મા. તો એ કેવું છે, એકદમ સઘન આનંદ છે, ખૂબ જ આપણને આનંદ થાય ભક્તિમાં. પ્રહલાદ મહારાજ કહે છે કે ભક્તિનો આનંદ છે ને એ બ્રહ્માનંદ સુખના સાગરમાં એકદમ આમ નાનકડા, જે ભક્તિનો આનંદ છે એ કેવો છે, બ્રહ્માનંદ, કે સુખના સાગરમાં આપણે તરતા હોય ને એવો છે. અને બીજો બધો છે એ નાનકડા છીછરા ખાબોચિયામાં આમ આપણે શું કહેવાય, કૂદકા મારીએ ને કેવો આનંદ મળે એવો છે. તો સાગરમાં સ્નાન કરવાનો વધારે આનંદ મળે ને. એટલે ભાગ્યશાળી માણસ જ એવા હોય કે જે ભક્તિ રસામૃત સિંધુ છે, અમૃતનો સાગર છે, એમાં તરે છે અને ભગવાનની લીલાનું આસ્વાદન કરે છે. અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે એને તુચ્છ માને છે. અને આવી ભક્તિ સિવાય ભગવાનના ભક્તોને બીજું કાંઈ પણ જોતું નથી હોતું. બીજું બધી જ વસ્તુ એમને તૃણ સમાન છે, કે ગમે એટલું સોનું મૂકી દો, ગમે એટલા મોટા મોટા રત્નો મૂકી દો, ગમે તે ભૌતિક ગમે તે હોય મૂકી દો, પણ એને ભક્ત છે એ સ્વીકાર નહીં કરે. ભક્તને હંમેશા શું જોતું હોય, ભગવાનની શુદ્ધ ભક્તિ. પછી કેવી છે, ખૂબ જ દુર્લભ છે ભગવાનની ભક્તિ છે એ ખૂબ જ દુર્લભ છે. તો આપણે કેટલા બધા પ્રયત્ન કરીએ તો આપણને ભક્તિ નથી મળતી. કેમ નથી મળતી? આપણને એમ થાય ને કે ભગવાનની ભક્તિ કેમ દુર્લભ કીધી છે, કે ભગવાનની ભક્તિ તો બધાને મળવી જોઈએ ને, બધાનો હક છે, બધા કરી શકવા જોઈએ. અત્યારે જો આપણો ક્લાસ ચાલુ છે તો આપણે 35 પાર્ટિસિપેટ છીએ, તો આપણને બધાને લિંક મળી, બરાબર. આપણા ગ્રુપમાં કેટલા બધા છે, કેમ એ લોકો ન જોડાયા? પણ એમ થાય બધા જોડાય તો સારું ને, એ બધાનો ઉદ્ધાર થાય, બધા ભગવાનને જાણે, બધા ભગવાનના ધામમાં જાય. પણ એવું નથી થતું. કેમ? તો કે એના મુખ્ય 2 કારણો છે. કયા 2 કારણ છે? તો કે ભક્તિના કોઈ પણ કાર્ય આપણે કેમ ન કરીએ, પણ જ્યાં સુધી ભક્તિમાં આપણને આસક્તિ ન હોય, રુચિ ન હોય, ત્યાં સુધી આપણે ભક્તિ પ્રાપ્ત કરી શકતા નથી. બરાબર. જે ભક્તિના 9 સ્ટેજ છે, બરાબર, આદો, શ્રદ્ધા, તતો, સાધુ સંગ, ભજન, ક્રિયા, અનર્થ નિવૃત્તિ. તો એમાં રુચિ અને આસક્તિ, એ સ્ટેજ ઉપર પહોંચીએ, એ સ્ટેજ ઉપર પહોંચી અને આપણે ભક્તિ કરીએ ને, ત્યારે ભગવાન આપણી ભક્તિ સ્વીકારે, ત્યારે ભગવાન આપણને શુદ્ધ ભક્તિ આપે. ત્યાં સુધી આપણે કહીએ ને, આપણે પ્રયત્ન કરી ભક્તિ કરવાની, પણ ભક્તિ કરી કહેવાય નહીં. આપણને એમ થાય હું તો બહુ મોટો મહાન ભક્ત છું, પણ નહીં, હજી તો આપણી ભક્તિ જ નથી, આપણે તો ખાલી પ્રયત્ન કરીએ છીએ. તો કેવું હોય, નાનું બાળક ચાલતા શીખે, પછી થોડુંક થોડુંક ચાલે, વળી પડી જાય, વળી ચાલે, બરાબર. પછી ધીમે ધીમે મોટું થાય ને પછી એકદમ વ્યવસ્થિત ચાલી શકે. તો હજી તો આપણે એમ બાપા પગલી નથી શીખા, આપણે તો કોઈકના ટેકે ટેકે, ક્યારેક મમ્મી પપ્પા હાથ ઝાલીને ચલાવે ને એવી રીતના આપણે ચાલતા શીખ્યા છીએ. તો આપણે એ સ્ટેજ સુધી પહોંચવાનું છે. પછી બીજું કારણ શું છે, કે માત્ર આપણે આપણા પ્રયાસ કરીએ ને તો આપણને ભક્તિ પ્રાપ્ત ન થાય. ભક્તિ ક્યારે મેળવીએ આપણે? કે જો શ્રી કૃષ્ણ ભગવાનની
કૃપા હોય, કૃષ્ણ પ્રદાન કરે આપણને ભક્તિ, તો આપણે ભક્તિ કરી શકીએ. અથવા તો ભગવાનના મહાન ભક્તો છે, પરમ વૈષ્ણવો છે, એમની કૃપા થાય તો આપણને ભક્તિ પ્રાપ્ત થાય. ત્યાં સુધી આપણને ભક્તિ પ્રાપ્ત થાય નહીં. તો કૃષ્ણની કૃપા ક્યારે થાય? કે આપણને એમ થાય કે કૃષ્ણ તો એકદમ દયાળુ છે, જલ્દી કૃપા કરી દેશે. પણ ભગવાન છે ને એ તરત ભક્તિ આપતા નથી. ભગવાનને કોઈને ભક્તિ નથી આપતા. એકદમ અનિચ્છા છે ભગવાનની કે નહીં, મારે તો કોઈને ભક્તિ આપવી નથી. આપણે આસક્તિપૂર્વક, રુચિપૂર્વક કાર્ય કરીને તો પણ ભગવાન છે એ ભક્તિ આપવા માટે ઈચ્છુક નથી. કેમ કે આ અનિચ્છાનું કારણ શું છે? ભગવાન શું કામ નથી આપતા? કેમ કે જ્યારે ભગવાન છે એ શુદ્ધ ભક્તિ આપણને આપે ને, ત્યારે ભગવાન એના બનીને રહી જાય, ભગવાન એમના દાસ બનીને રહી જાય. જો જ્યારે યુધિષ્ઠિર મહારાજે રાજસૂય યજ્ઞ કર્યો ને, તો ત્યારે એમને બધાની સેવા આપતા હતા કે કઈ સેવા કોને આપી. હવે કૃષ્ણ ભગવાનને કોણ સેવા આપે? બધાને ખબર હતી કે આ તો ભગવાન છે, બરાબર. પાંડવોને ખબર હતી, શું કહેવાય, ભીષ્મ પિતામહને, ગુરુ દ્રોણને બધાને ખબર હતી કે આ તો પરમ પુરુષોત્તમ છે કૃષ્ણ, આપણે એને થોડી સેવા અપાય. તો બીજા બધાને તો કૃષ્ણ ભગવાન સામેથી ઊભા થઈને કીધું કે હું સેવા કરીશ. તો કઈ સેવા ભગવાન સ્વીકારે છે? હરે કૃષ્ણ કોણ કહેશે મને? હેન્ડ રેઝ કરો, ચલો. હરી બોલ. હરે અરાધિકા કૃષ્ણ. માતાજી બોલો હરે કૃષ્ણ. પતરાળા ઉપાડવાનું. હરી બોલ. રમેશ પટેલ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. બે સેવા લીધી. તેમણે એક આવતા ઋષિ મુનિઓના ચરણ ધોવાની અને પત્તર ઉપાડવાની. હરી બોલ. ખૂબ સરસ. બંનેને ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભગવાન છે એ એવી સેવા સ્વીકારે છે, બરાબર, કે જેટલા પણ બ્રાહ્મણો, જેટલા પણ સાધુ. અરાધિકા માતાજી બોલો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા, એ સેમ જ હતું કે ચપ્પલ ઉપાડવાની અને ઋષિ મુનિઓની સેવા કરવાની, પગ ધોઈને. ખૂબ સરસ. હરી બોલ. તો ભગવાન કેવી સેવા સ્વીકારે છે કે જે પણ બ્રાહ્મણો એમના આવશે, બ્રાહ્મણો, સાધુ, સંન્યાસી, જે કોઈ પણ ગેસ્ટ, એ બધાના એ ચરણ ધોશે ભગવાન, બરાબર. અને જે કોઈ પ્રસાદ ખાઈ લે પછી જે પ્લેટ હોય ને એ ઉપાડવાની, એવી સેવા ભગવાન કરે છે. તો ભગવાન છે એ પછી ભક્તના થઈને રહી જાય છે. જ્યારે નરસિંહ મહેતા છે એ કીર્તન કરવા બેસી જાય ને, તો ભગવાને દોડીને આવવું પડે છે. એમના પિતાનું શ્રાદ્ધ હોય છે, શ્રાદ્ધ કરવા માટે, કુંવરબાઈનું મામેરું કરવા માટે, બરાબર. તો ભગવાન એટલા માટે ભક્તોને કે બધું આપી દો, આપણે મુક્તિ માગી તો આપી દે, ધન માગી તો આપી દે, ગમે એ ભૌતિક ઈચ્છા કરીએ ને તો આપણે પૂરી થઈ જાય. પણ ભક્તિ આપવાની થાય ને ત્યારે કૃષ્ણ ભગવાન વિચારે કે હા, થોડીક મારે પરીક્ષા કરવી પડશે, બરાબર, પછી આપે. અને જ્યારે તમે ગમે તે શુદ્ધ ભક્તોને પૂછો ને એમને આ ભક્તિ કઈ રીતના પ્રાપ્ત થઈ, તો કઈક તો એમાં એમની પરીક્ષા હોય જ. કઈક તો એને દુઃખમાંથી, કઈક એવી કપરી પરિસ્થિતિમાંથી પસાર થવું જ પડે. આપણને એમ લાગે કે મને જ આટલું દુઃખ છે, મને જ આમ છે. નહીં, બીજા કેટલાય માણસો છે આપણા કરતા પણ વધારે દુઃખી, બરાબર. પણ જ્યારે આપણે ભક્તિમાં આવીએ ને, જ્યારે આપણે ભક્તિ ભગવાન તરફ આગળ વધીએ ને, ત્યારે આપણો વિચાર, આપણો જે દ્રષ્ટિકોણ છે ને એ બદલાઈ જાય. આપણને એમ થાય કેટલું બધું હજી તો મારે દુઃખ ભોગવવાનું હતું, પણ ભગવાન તમારી કૃપાથી, એમ કહીને તલવારનો ઘા છે પણ સોયથી સરી ગયો, બરાબર. એક સરસ ઓલું સ્ટોરી હતી ને કે એક ભક્ત છે એ કહે છે ભગવાન હું દુઃખી હતો ને તો તમે મારી સાથે નહોતા, કે તો કે ભગવાન કે નહીં, એવું તો બને જ નહીં. તો કે હાલો હું તમને પ્રૂફ બતાવું. તો પછી દરિયા કિનારે જાય છે અને બંને થોડાક સુધી બે પગ હોય છે. પછી કે જો ભગવાન, અહીં સુધી તમે મારી સાથે હતા, હવે અહીંથી દુઃખ આવ્યું ને એટલે હું એકલો છું, તમે મારી સાથે નથી. તો ભગવાન એને કે છે કે આ તારા ચરણ કમળના છાપ નથી, આ મારા ચરણ કમળના છાપ છે. મેં તને ગોદમાં ઉઠાવી લીધો છે. હજી તો તારે કેટલું દુઃખી થવાનું હતું, પણ તારે બધા જ દુઃખ છે એ મેં હળવા કરી દીધા છે. તો આપણું દ્રષ્ટિકોણ છે એ બદલાઈ જાય. એટલે ભગવાન છે એ ભક્તિ આપવામાં ખૂબ જ વિચાર કરે છે, ખૂબ જ જોઈ પરખી અને પછી આપે છે. અને છેલ્લે ભક્તિ કેવી છે? શ્રી કૃષ્ણ કરસણી સદા. શ્રી કૃષ્ણ ભગવાનને આકર્ષે છે. જો ભગવાન મહાન છે, બરાબર, પરંતુ ભક્તિ છે ને એ ભગવાન કરતા પણ મહાન છે. કઈ રીતના? તો કે ભક્તિ છે ને એ ભગવાનને આકર્ષે છે.
તો એક સરસ મજાનો શ્લોક છે, કૃત્વા હરિમ પ્રેમ ભાજમ પ્રિય વર્ગ સમન્વિતમ ભક્તિર્વશો કરોતિ શ્રી કૃષ્ણ કર્ષણી મતા. તો ભક્તિ કેવી છે? શ્રી કૃષ્ણ આકર્ષણી, શ્રી કૃષ્ણ ભગવાનને પણ આકર્ષે છે. તો ભક્તિ છે ને એ શ્રીમતી રાધા રાણીનું મૂર્તિમાન સ્વરૂપ છે. આપણે ક્યારેક એમ થાય ભક્તિ દેવી, આપણે તુલસી મહારાણીને ભક્તિ દેવી કહી છે ને, કે આપણે તુલસી પ્રણામ મંત્ર બોલી પછી જયારે જય બોલાવી ત્યારે એમ કહી ભક્તિ દેવી કી જય, બરાબર. પણ ભક્તિ દેવી રિયલમાં તુલસી મહારાણી નથી, રિયલમાં ભક્તિ પ્રદાન કરવા વાળા રાધા રાણી છે. રાધા રાણીનું મૂર્ત સ્વરૂપ છે, મૂર્તિમાન સ્વરૂપ છે. એ કોણ છે? શ્રીમતી રાધા રાણી. તો ભક્તિનો અર્થ જ એ છે કે રાધા રાણીના પદ ચિહ્નો પર ચાલવું, એમનો આશ્રયમાં રહી અને એ જે કે છે, એ જે કરે છે એ પ્રમાણે કરી અને પૂર્ણતા પ્રાપ્ત કરવી. હરે કૃષ્ણ. સુરક્ષા માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી, મને કોહોસ્ટ આપો ને. તમને કોહોસ્ટ આપ્યું છે? નથી આપ્યું? આપ્યું તું, પણ પેલા મારા સનના મોબાઈલ થી જોડાઈ હતી અને હવે આપી દો. હરે કૃષ્ણ. ચલો, હરે કૃષ્ણ. બીજા કોઈને કોહોસ્ટ ની સેવા જ હોય છે? હરે કૃષ્ણ. કોઈ હેન્ડ રેઝ કરો, ચલો બીજા એક વ્યક્તિને પણ બનાવી દો. આરતી માતાજી. ઓકે, ચલો. તમારે ખાલી જોવાનું, બેકગ્રાઉન્ડમાં કોઈ નોઈઝ આવતો હોય તો મ્યુટ કરવાનું, બરાબર. ખૂબ સરસ, ચલો, ધન્યવાદ. તો ભક્તિ દેવી એટલે શું? ભક્તિ એટલે શું? તો શ્રીમતી રાધા રાણીના પદ ચિહ્નો પર ચાલવાનું અને એમનો આશ્રય લઈ અને આપણે પૂર્ણતા પ્રાપ્ત કરવાની. તો શ્રીમતી રાધા રાણી છે એ શું છે? ભક્તિ છે એ શ્રીમતી રાધા રાણીના નિયંત્રણમાં છે. તો મદન એટલે શું છે? આપણે કૃષ્ણ ભગવાનનું એક નામ છે ને, મદન મોહન. તો મદન એટલે કામદેવ. તો કામદેવ પણ જેનાથી આકર્ષિત થાય એવા કોણ છે? મદન મોહન, કૃષ્ણ ભગવાન. તો રાધા રાણી છે ને એ સર્વ આકર્ષક છે. તો આપણે એમ થાય કે સર્વ આકર્ષક તો કૃષ્ણ ભગવાન છે, તમે કેમ એમ કહો છો કે રાધા રાણી સર્વ આકર્ષક છે? પણ રાધા રાણી કેવા છે? મદન મોહન મોહિની. તો મદન મોહન કૃષ્ણ ભગવાન છે અને કૃષ્ણ ભગવાન પણ જેનાથી આકર્ષિત થાય છે એવા છે શ્રીમતી રાધા રાણી. સર્વ આકર્ષક થયા ને, સર્વ આકર્ષક કૃષ્ણ છે તો એમને તો કોઈનું આકર્ષણ ન થવું જોઈએ ને, પણ એમને કોનું આકર્ષણ થયું? રાધા રાણીનું. તો રાધા રાણી છે એ સર્વ આકર્ષક છે ને મદન મોહન મોહિની છે. તો એવા રાધા રાણી છે એ ભગવાનના એમ કહેવાય ને કે સર્વોચ્ચ ભક્તમાં જે ઉચ્ચ એકદમ હાઈ લેવલના ભક્તોના શ્રેણીબદ્ધ કરીએ ને આપણે, કે ફર્સ્ટ નંબરમાં કોણ? તો એ રાધા રાણી છે. તો આપણે બધાને શું કરવાનું? રાધા રાણીના પગલે ચાલવાનું અને રાધા રાણીને જેમ કરે છે એવું કરી અને આપણે ભક્તિમાં પૂર્ણતા પ્રાપ્ત કરવાની. જો ફરીથી આપણે ભગવાનના મહાન ભક્ત યુધિષ્ઠિર મહારાજને યાદ કરીએ કે જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો ને, તો ત્યારે બધા આવતા હતા, કેટલાય બધાય મહેમાન. તો નારદજી છે એ પૂછે છે એ કે તમને ખબર છે યુધિષ્ઠિર મહારાજ કે આ બધા કેમ આટલા બધા આવે છે અહીંયા? કે આ બધા સાધુ સંતો, દેવતાઓ, સંન્યાસી, મુનિઓ, ઋષિઓ કેટલાય બધા આવે છે. તો કે હા મને ખબર છે કે કૃષ્ણ ભગવાન એ છે ને, કૃષ્ણ એના દર્શન કરવા આવે છે કે. તો નારદજી ના પાડે છે કે નહીં, એમના દર્શન કરવા નથી આવતા, એ તમારા દર્શન કરવા આવે છે. કે એ બધાને તો એ જાણવું છે કે કોણ એવા મહાન ભક્ત છે કે જેને ત્યાં કૃષ્ણ દાસ બનીને રહે છે, કે એમના જે મહેમાન આવે છે એમના ચરણ ધોવે છે ને એમની પાદુકા ઉપાડે છે, કે એવા મહાન ભક્ત કોણ છે કે એમના દર્શન અમારે કરવા છે. તો એવા ભક્તો છે કે જેના દ્વારા કૃષ્ણ પણ આકર્ષાય છે અને એવી ભક્તિ છે. ભક્તિ કેવી છે? શ્રી કૃષ્ણ આકર્ષણી સદા. તો એમના 3 ઉદાહરણ પ્રભુપાદે સરસ આપેલા છે. એક ઉદ્ધવજી અને ભગવાન વચ્ચેનો સંવાદ છે, પછી એક નારદજીનો સંદેશ છે અને એક અર્જુનજી છે એ કૃષ્ણ ભગવાનને સંબોધે છે. તો તમારે બધાને જ્યારે ટાઈમ હોય ત્યારે અનુકૂળતા એ 3 ઉદાહરણ વાંચજો. કેમ કે આપણે આ કેવું છે? ઓવરવ્યુ છે, બરાબર. આપણે ડિટેલમાં ભણીએ ને તો આ એક એક જે ટોપિક છે ને એના ઉપર એક એક ક્લાસ થાય એટલું ડિટેલમાં છે આ બધું. પણ આપણે ઓવરવ્યુ જોવાનું છે અને હજી ડિટેલમાં આપણે જ્યારે ભક્તિ શાસ્ત્રીમાં મળીશું ને ત્યારે આનાથી પણ વધારે ડિટેલમાં જોઈશું. તો તમને બધાને એમ હોય કયા 3 ઉદાહરણ છે તો તમે બધા વાંચી શકો છો. હવે પરીક્ષિત મહારાજ છે ને એ
પરીક્ષિત મહારાજને ખબર પડે છે કે એમને શ્રાપ મળી ગયો છે અને હવે 7 દિવસમાં તક્ષક નાગ દ્વારા એમનું મૃત્યુ થવાનું છે. તો પરીક્ષિત મહારાજ બધાને પૂછે છે શું કરવું, શું કરવું, શું કરવું. કેટલાય અલગ અલગ મત આપે છે, દાન કરો, તપ કરો, ધ્યાન કરો, આમ કરો, પેલું કરો, કેટલાય બધા આપે છે, પણ એમને કોઈની વાત યોગ્ય લાગતી નથી. પછી સુખદેવ ગોસ્વામી આવે છે અને એમ કે છે કે તમારે ભગવાનના ગુણગાન ગાવા જોઈએ, એમનું સ્મરણ કરવું જોઈએ. તો એ બધું કરશો તો તમે ભગવાનને પામી શકશો. તો એ છે ધીમે ધીમે ભક્તિ કરે અને પછી ભગવાનને પામે છે. તો ધીમે ધીમે આપણે શુદ્ધ ભક્તિ તરફ આગળ વધવું જોઈએ અને આ બધા 6 આપણને જે લક્ષણો છે એ લક્ષણો તરફ આગળ વધી અને આપણે પણ ભગવાનના શુદ્ધ ભક્ત બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચલો, તો અહીંયા આ એક અધ્યાય પૂરો થાય છે. તો આપણે 10 મિનિટ 5 મિનિટનો બ્રેક રાખીએ, બાયો બ્રેક, અને પછી બીજો અધ્યાય છે એ સ્ટાર્ટ કરીએ. ત્યાં સુધી કોઈને કીર્તન લેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને કીર્તન લેવું છે 5-7 મિનિટ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ચલો લઈ લો. બ્રજરાની વિનીતા માતાજી, પોસિબલ હોય તો વિડીયો ચાલુ કરો તો હું તમને હા માતાજી, સ્પોટલાઇટ કરું. 2 મિનિટ માતાજી કરો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વ્રજે પ્રસીદં નવનીતચારં ગોપાંગનાનાં ચતુસ્ફુલચારम् अनेकजन्मार्जित पापचारं चाराग्रगण्यं पुरुषं नमामि। श्रीराधिकायादिदयस्य चारं नवाम्बुदश्यामलकान्तिचारं पदाश्रितानां च समस्तचारं चाराग्रगण्यं पुरुषं नमामि। अतीक्षणीकृत्य पदाश्रितं यः करोति भिक्षुं पथिगेहरिणं केनाप्यहोविषञ्चारयीत द्रष्टः श्रुतो वान जगत्त्रयेऽपि। यदीयनामापि हरत्यशेषं गिरिप्रसारानति पापराशि आश्चर्यरूपं चारयीत द्रष्टः श्रुतो वान मया कदापि। धनं च मानं च तथेन्द्रियाणि प्राणाश्च हत्वा मम सर्वमेव पलायसे कृत्य द्रुतोऽद्यचोर त्वं भक्तिदाम्नासि मया निरुद्धः। छिनत्सि घोरं यमपाशबन्धं विनत्सि भीमं भवपाशबन्धम्। छिनत्सि सर्वस्य समस्तबन्धं नैवात्मनो भक्तकृतं तु बन्धम्। मन्मानसे तामसराशि घोरे कारागृहे दुःखमये निबद्धः। लभस्व हे चौरहरे चिराय स्वचौर्य दोषोचितमेव दण्डम्। कारागृहे वस सदा हृदय मध्ये मदभक्तिपाशदडबन्धन निश्चलः सन्।
त्वां कृष्ण हे प्रणय कोटि शतान्तरेऽपि सर्वस्व चारुहृदयान्नहि मोचयामि। इति श्री बिल्वमंगल ठाकुर रचितं चौराष्टकं सम्पूर्णम्। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी, सादर प्रणाम। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ખૂબ જ સરસ મજાનો અમને બધાને તમે લાભ આપ્યો. ચોરાષ્ટકમ ખૂબ જ સરસ, બિલ્વ મંગલ ઠાકોર દ્વારા રચિત. ખૂબ જ સરસ. ધન્યવાદ માતાજી. આમ નામ રાધા ગોવિંદજીની સેવા કરતા રહો. હરે કૃષ્ણ. આમાં લિંક આવી ગઈ છે એટેન્ડન્સની, તો જે લોકોને એટેન્ડન્સ ભરવાની હોય એ લોકો ફિલ કરી દેજો. અને આપણે કંઈક નાનકડું હોમવર્ક આપ્યું હતું, કંઈક યાદ કરીને આવવાનું. શું યાદ કરીને આવવાનું હતું? કોઈ કરીને આવ્યા છે? હરે કૃષ્ણ. માતાજી હરે કૃષ્ણ. બોલો, ચલો, કોણ યાદ કરીને આવ્યું છે? માતાજી 5 રસ ને બીજા 7 ગૌણ રસ ના નામ આપણે યાદ રાખવાનું કીધું હતું. ઓકે, સરસ. તો તમે યાદ કર્યા છે? બોલો, 5 મુખ્ય રસ બોલો. હા જી માતાજી, શાંત રસ, દાસ્ય રસ, સખ્ય રસ, વાત્સલ્ય રસ ને માધુર્ય રસ. હરે બોલ. ખૂબ સરસ. ચલો, હવે ગૌણ રસ છે એ કોણ બોલશે? કોણ યાદ કરીને આવ્યું છે? બીજું હેન્ડ રેઝ કરો. ચલો, જેને હોમવર્ક કર્યું હોય ને, મને ખબર પડે સિન્સિયર સ્ટુડન્ટ કોણ છે. ચલો, કોણ બોલશે? બીજું કોઈ નહીં. સાવ આવું નહીં ચાલે હો, પછી મારે પનિશમેન્ટ આપવી પડશે. બોલો, ગૌણ રસ માતાજી તમે જ બોલી જાઓ. ચલો. જી માતાજી, હાસ્ય રસ, વીર, રૌદ્ર, અદ્ભુત, ભયાનક, વિભિત્સા અને કરુણા. કારુણ્ય. ખૂબ બરાબર સરસ. છે હરિ બોલ. માતાજી? હા, બરાબર છે. ના ના, સાચું. ખૂબ સરસ માતાજી. હરિ બોલ. તો જો આવી રીતના બધાએ કરવું જોઈએ, કેમ કે તો જ આપણે છે ને જ્ઞાન વગર ભક્તિ નો થાય. બરાબર. જો આપણે જ્ઞાન વગર ભક્તિ કરીએ ને, તો થોડુંક કોક કઈક આપણને કહે ને તો આપણે તરત ડગી જઈએ કે આમ હશે, આમ હશે, આમ હશે, આમ હશે. નહીં, આપણી પાસે જ્ઞાન છે તો આપણે તરત એને ડિફીટ કરી શકીએ. નહીં, આમાં શાસ્ત્રમાં કીધું છે, જો ભાઈ તમે ખોટું કયો છો, બરાબર, તો એટલું પણ આપણે જ્ઞાન હોવું જોઈએ. ના તો ઈઝી છે ને, રસના નામ તો વારંવાર વારંવાર આવતા હોય છે, તો એ આપણને આવડવા જોઈએ. ચલો, હવે આ જે હોમવર્કમાં એ છે કે 5 પ્રકારની મુક્તિના નામ છે ને, એ તમારે યાદ કરીને આવવાના છે. આટલા આપણે 5 મિનિટ માટે પૂછશું. જેને કરવા હોય છૂટ, ન કરવા હોય તો કઈ વાંધો નહીં. એવું કઈ કમ્પલસરી નથી, બરાબર. એવું નહીં રાખવાનું, પણ કરો તો સારું છે. ચલો, હવે આગળ આપણે વધીએ બીજા અધ્યાય તરફ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બોલો. મુક્તિના 5 પ્રકાર જે છે એ બોલું માતાજી? હોમવર્કમાં છે, અત્યારે બોલી જાઓ. ચલો, વાંધો નહીં, બોલી જાઓ. સારૂપ્ય, સાયુજ્ય, સામીપ્ય, સાલોક્ય અને સારિષ્ટ. શાસ્ત્રી. સારિષ્ટ નહીં, શાસ્ત્રી. શાસ્ત્રી. હા, બરાબર. હરે તો આ 5 નામ છે એ બધાને આવડવા જોઈએ. માતાજીનો તો અત્યારથી આવડે છે, પણ આપણે નેક્સ્ટ વીક પૂછશું. તો હવે ખૂબ સરસ માતાજી. હરે કૃષ્ણ. હરિ બોલ. તો હવે બીજો અધ્યાય આપણે શરૂ કરીએ કે ભક્તિની પ્રથમ અવસ્થા. ભક્તિ શરૂ ક્યાંથી કરવાની? તો સાધન ભક્તિથી. બરાબર. ભક્તિ કેમ કરવી એ આપણે આ અધ્યાયમાં શીખવાનું છે. તો સાધન ભક્તિ, એના વિશે આખો અધ્યાય ડિટેલમાં આપણે આપેલો છે. તો જોઈએ શું આપેલું છે. તો ભક્તિની 3 શ્રેણી છે. ઉત્તમ ભક્તિ હોય ને, એની 3 શ્રેણી છે. તો એમાં સૌથી પહેલી છે સાધના ભક્તિ અથવા સાધન ભક્તિ, કે વ્યવહારમય ભક્તિ યોગ છે. આપણે ડે બાય ડે જે કરતા હોય, એના બે શું કહેવાય, બાયફર્કેશન, બીજા 2 પ્રકાર છે. તો એ સાધન ભક્તિમાં જ એક છે વૈધિ ભક્તિ અને એક છે રાગાનુગા ભક્તિ.
અને પછી બીજી શ્રેણી છે ભાવ ભક્તિ, અને સૌથી ઉચ્ચ શું છે? પ્રેમ ભક્તિ, શુદ્ધ પ્રેમમય ભક્તિ યોગ. તો સાધન ભક્તિમાં હોય ને તો આ વર્ડ છે, જે મોહ માયા છે, ભૌતિકતા છે, એ તરફનું એટેચમેન્ટ વધારે હોય. જો બાજુના પિક્ચરમાં તુલા એક ત્રાજવું બતાવેલું છે, તો સાધના ભક્તિમાં ભગવાન તરફ એટેચમેન્ટ હોય, બરાબર, પણ એ છે એ કમ્પેરેટિવ ટુ વર્ડ ઓછું હોય. ધીમે ધીમે એ એટેચમેન્ટ છે એ વધતું જાય. સાધના ભક્તિમાં કેવું હોય? આપણું ભૌતિકતા પ્રત્યેનું એટેચમેન્ટ છે એ વધારે હશે અને ભગવાન તરફનું એટેચમેન્ટ ઓછું હશે. જ્યારે આપણે ધીમે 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 ભાવ ભક્તિના સ્તરમાં જશું ત્યારે ભગવાન તરફનું એટેચમેન્ટ છે એ વધતું જશે અને વર્ડ જે ભૌતિકતા છે, મટીરિયલિસ્ટિક વર્ડ છે, એના તરફનું એટેચમેન્ટ ઓછું થઈ જશે અને પ્રેમ ભક્તિમાં આવશું ત્યારે એ એટેચમેન્ટ 0 થઈ જશે. બરાબર, તો આ રીતે આપણે ત્રણેય છે એ સમજી શકીએ. હવે સાધના ભક્તિ છે એ કેવી છે? વ્યવહારમય ભક્તિ યોગ છે. તો અભ્યાસ એટલે શું? કે આપણે મન અને ઇન્દ્રિયોને વ્યવહારિક ભક્તિમય સેવામાં કામે લગાડવી. પછી અભ્યાસ એ ચેતનાને આહવાન કરવા માટે છે, જન્મજાત છે, પહેલેથી જ છે અને તેને શુદ્ધ. કોઈક બાળક છે, હવે એને ચાલતા આવડે જ છે, પણ આપણે એને થોડુંક શીખવાડી તરત આવડી જાય ને, બરાબર, પણ એ કેવું હોય? સુષુપ્ત અવસ્થામાં આપણે એને જગાડવું પડે, એને ટકોર કરવો પડે. પછી નિયત પદ્ધતિઓ, પાગલ જીવન, જે પ્રવૃત્તિઓમાં વ્યસ્ત છે તે દુઃખમાં છે. પ્રભાવ છે, સ્વભાવ, ગુણો અને અજ્ઞાનથી ઢંકાયેલું વિકર્મને લીધે. અને સાધના ભક્તિમાં વ્યસ્ત રહે છે. અને શિષ્યો છે એ મનને કૃષ્ણમાં સ્થિર કરવા માટે આચાર્ય છે એની ફરજ છે. સાધનાનો સાર શું છે? કે કોઈક રીતે મનને ઠીક કરવાનું. આપણે આ બધું કરીએ છીએ, શું કરવા કરીએ છીએ? કે ગમે એ રીતે એને કે એને પ્રકારે આપણે મન છે, આપણું ઇન્દ્રિયો છે, આપણી ચેતના છે ને કૃષ્ણમાં લગાડવાની છે અને આપણી પ્રવૃત્તિને ઘડવામાં, કે જેથી આપણે એવું કરવાનું કે હંમેશા કૃષ્ણ યાદ આવવા જોઈએ. મૂળ બે જ સિદ્ધાંત છે કે કૃષ્ણને હંમેશા યાદ કરવાની, કૃષ્ણને ક્યારેય ભૂલવા નહીં. બરાબર, જો એ બે સિદ્ધાંત આપણા જીવનમાં વણાઈ જાય ને, આપણે બીજું કાંઈ કરવાની જરૂર પડે નહીં. તો હંમેશા આપણે એવું કરવું જોઈએ, આપણી પ્રવૃત્તિઓ, આપણી ચેતના, આપણા નિવૃત્તિઓ જે પણ કરીએ છીએ, આપણે હંમેશા એવું કરવું જોઈએ કે આપણે કૃષ્ણ યાદ રહે. અને તે તમામ વર્ણો અને આશ્રમ બધા જ માટે છે. માત્ર એવું નથી કે ચલો સંન્યાસીઓ માટે છે, ગૃહસ્થ માટે નથી, નહીં. બધા આશ્રમો માટે છે અને બધા વર્ણો માટે છે. બ્રાહ્મણો માટે છે, શૂદ્ર માટે નથી, નહીં, એવું નથી. બધા જ માટે સેમ છે. સાધન ભક્તિ છે એ બધા જ કરી શકે અને એ કરી અને પછી ભગવાનના ધામમાં જઈ શકે. તો સાધન ભક્તિ છે એટલે એના બે પેટા પ્રકાર છે. એક છે વૈધિ ભક્તિ અને એક છે રાગાનુગા ભક્તિ. તો વૈધિ ભક્તિમાં શું આવે છે? કે વૈધિ ભક્તિ એટલે શું? કે નિયમકારી સિદ્ધાંતોનું પાલન કરી અને કડકાઈથી, એકદમ દ્રઢતાથી, એકદમ ચોકસાઈથી આ જે નિયમો છે એનું પાલન કરી અને ભક્તિ કરવી. બરાબર, આ સ્થિતિ કેવી હોય? જે આપણે કરીએ છીએ એવું. બરાબર, આપણને ભગવાન પ્રત્યે કઈ લગાવ નથી. બરાબર, આપણો પ્રેમ કેવો છે? કે આપણે ગુરુ મહારાજે કીધું, પ્રભુપાદે કીધું, આપણા નામાનિષ્ઠા પ્રભુએ કીધું, એટલે આપણે આ બધું કરી છે. ચલો મંગળા આરતી કરવી જોઈએ, ભગવાનને ભોગ લગાડવો જોઈએ, જમીએ ત્યારે આ મંત્ર બોલવો જોઈએ, કંઠી માળા પહેરવી જોઈએ, 16 રાઉન્ડ માળાના કરવા જોઈએ, બધું આપણને ખબર છે. પણ આપણે ભગવાન પ્રત્યે પ્રેમ નથી. આપણે માત્ર જાણીએ છીએ અને આપણને ખબર છે કે શાસ્ત્રોમાં આ વર્ણન છે અને આવી રીતે આપણે જીવન જીવવું જોઈએ. જો આપણે 4 નિયમકારી સિદ્ધાંતો છે, જે આપણા 4 બેઝિક પ્રિન્સિપલ, જો એનું ફોલો કરશું તો આપણે પશુ અને માણસ વચ્ચે જે ડિફરન્સ છે એ કરી શકશું. તો એ કરવા માટે આપણે પશુ જેવું જીવન નથી જીવવું, આપણે ભગવાનના શરણે જવું છે. બરાબર, તો એના માટે આપણે આ બધું કરીએ છીએ. તો એને શું કહેવાય? વૈધિ ભક્તિ. કે નિયમકારી સિદ્ધાંતો છે ને એનું આપણે સચોટ કડકાઈથી એકદમ દ્રઢ રીતે પાલન કરીએ છીએ, પણ આપણને ભગવાન પ્રત્યે પ્રેમ નથી, સ્વયં સ્ફુરિત પ્રેમ નથી, કોઈ પણ પ્રકારનો લગાવ નથી. બરાબર, કે મારા ભગવાને જમ્યું નથી. આપણે તો ક્યાંક બહાર ગયા હોય તો ભગવાનને કાજુ બદામ ધરાઈ દે, પૂરું. ક્યારે એમ થયું કે ચલો ભગવાન માટે સ્પેશિયલ આપણે રસોઈ બનાવી, આપણે નો જમવાનું હોય કાંઈ નહીં, ભગવાનને થોડા ભૂખ્યા રખાય. બરાબર, એવો પ્રેમ આપણામાં જાગૃત નથી થયો હજી. તો એ આપણી ભક્તિ કેવી છે? વૈધિ ભક્તિ છે.
નો ડાઉટ તમારામાંથી કોક લોકો બનાવતા પણ હશે ભગવાન માટે, પણ જ્યારે પણ એવું હોય ને ત્યારે આપણે ભગવાન માટે કંઈક અલગથી બનાવવું જોઈએ. જ્યારે આપણે કંઈક ટેમ્પલમાં હોય ઉત્સવ તો ત્યાં જમવાનું હોય, અથવા તો આપણે કંઈક પ્રસંગમાં ગયા હોય, અથવા તો આપણે કંઈક ઉપવાસ હોય, આપણે નથી જમવાનું, બરાબર, બીમાર છીએ, તો આપણે ન જમી તો કાંઈ નહીં, પણ આપણા ભગવાન છે એને તો ભૂખ લાગે ને, એ થોડા બીમાર છે કે એ થોડા બહાર ક્યાંય ગયા છે, તો એમના માટે થોડોક શીરો, એકાદું રોટલી, થોડીક શાક, કાંઈ નહીં તો થોડી ખીચડી, જે અનુકૂળતા હોય બરાબર એવું કંઈક બનાવી ભગવાનને ભોગ લગાડવો જોઈએ. થોડી ખીર બનાવી દો, ફટાફટ બની જાય. તો એવું બધું કરીએ આપણે, એમ વિચારે ભગવાન છે એ જીવિત છે, ભગવાન આપણી સાથે વાતો કરે છે, ત્યારે આપણામાં એ પ્રેમ પ્રગટ થશે. એક છે ને એક કથા હતી કે એક ભક્ત હતા, એ ભગવાન કૃષ્ણની કેટલી સમય સેવા કરે, બધું જ કરે, પણ ભગવાન છે એ કોઈ દિવસ એની સાથે આદાન પ્રદાન ન કરે, ભગવાન કોઈ દિવસ એની સાથે વાતે ન કરે. પછી એક વખત એ ભક્ત છે ને કંટાળીને કે ભગવાનને બાજુમાં મૂકી દીધા અને શિવજીને લઈ આવ્યા તરત, શિવજીનો વિગ્રહ. પછી શિવજીને દીવા બત્તી કરે ને ભોગ લગાડે ને બધું કરે. તો એક દિવસ એને પેલી ધૂપ બત્તી હોય ને, ધૂપ એ સળગાવી અને શિવજી પાસે રાખ્યું. તો એ ધુમાડો છે ને, એ જેની શું કહેવાય ફ્રેગ્રન્સ, સુગંધ, તો એ જે કૃષ્ણ બીજી જ બાજુ રાખેલ હતા ને ખૂણામાં, ત્યાં જતી હતી. તો એમને એ છે ને કે કૃષ્ણને મારે સુગંધે નથી દેવી, આમ એટલા આમ કહેવાય ને ખીજાઈ ગયા, એના ઉપર ગુસ્સે થઈ ગયા, એ મારે કૃષ્ણને સ્મેલે ન દેવી. તો ત્યાંથી કૃષ્ણને આઘા લઈને જ્યાં ધુમાડો ન આવે ને ત્યાં મૂક્યા. તો તરત એ ભગવાન પ્રગટ થઈ ગયા. તો પેલા ભક્ત કે હવે કે તમે સીધા આયલા ને, કે હું તમારી સેવા કરતો હતો ત્યાં સુધી તમે સીધા ન આયલા ને, જેવા કે મેં શિવજીની સેવા કરવાનું ચાલુ કરી એવા તમે મને દર્શન દેવા આવી ગયા, કે તમે એવા છો. તો કે નહીં, કે આજ સુધી તું કરતો હતો ને એ માત્ર કરવા ખાતર કરતો હતો, કે તને ખબર છે કે આવું કરવા, પણ આજ તે એવું વિચાર્યું કે હું પણ સુગંધ લઈ શકું છું, એટલે હું પ્રગટ થયો. કે જો તારો ભાવ એવો હોત ને કે હું પણ જમી શકું છું તો હું જમેત, પણ તારો ભાવ એવો નહોતો, તારો ભાવ એવો હતો હું તો મૂર્તિ છું, હું નહીં જમું, બરાબર. તો આપણે વૈધિ ભક્તિમાં ભાવ કેવો છે, ગુરુ મહારાજે કીધું છે, પ્રભુપાદે કીધું છે, એટલે આપણે આ બધા સિદ્ધાંતોનું પાલન કરવાનું છે, બરાબર. તો જ્યારે રાગાનુગા ભક્તિ થાય ત્યારે એ સેવા કેવી હોય, સ્વયં સ્ફુરિત થાય, ઓટોમેટિક. પછી આપણે એલાર્મની જરૂર ન પડે મંગળા આરતીમાં ઉઠવા માટે, કે પછી આપણને કોઈ કેવું ન જોઈએ તમે 16 રાઉન્ડ કરો, ઓટોમેટિક 16 ના 32 ક્યારે થઈ જાય ખબર ન પડે. અને ક્યારે ભગવાન માટે એમ થાય કે નહીં, મારો કાનો તો ક્યાંક બહાર ગયા હોય ને તોય આપણને એમ થાય કે મારો કાનો તો ભૂખ્યો છે, ચલો હું એના માટે કંઈક બનાવું, કે અહીંયા હું ભોગ માનસિક લગાડી દઉં, મારો કાનો ત્યાં જમી લેશે, બરાબર. તો એ સ્વયં સ્ફુરિત પ્રેમ થાય. તો એ પ્રવૃત્તિ કેવી હોય કે અલગ ન હોય ભગવાનથી, અને આપણે અભ્યાસની એમાં જરૂર ન પડે. અત્યારે આપણે કેવું કરીએ છીએ, અભ્યાસ કરીએ છીએ, કે આપણે અભ્યાસ કરી 16 માળા રોજ કરશું, સતતમ કીર્તયંતોમાં સતત કીર્તન કરશું, સતત સ્મરણ કરશું, તો જ્યારે મૃત્યુ આવશે ત્યારે આપણે ભગવાન યાદ આવશે, તો આપણે ભગવાનના ધામમાં જઈશું. પણ નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, પ્રભુપાદ છે, એમને આ કંઈ કરવાની જરૂર નહોતી. આપણે પ્રભુપાદને એમ કહીએ કે પ્રભુપાદ 16 રાઉન્ડ કરતા હશે કે નહીં કરતા, પણ પ્રભુપાદ એકે રાઉન્ડ ન કરે તો પણ એમને ભગવાન કે કેટલા કોન્ફિડન્સ થી કહેતા હોય કે હું કહું એટલું તમે કરો ને, તમે મેઇન દરવાજો ખુલશે નહીં તો હું પાછળના દરવાજેથી તમને એન્ટ્રી અપાઈ દઈશ. તો એ શુદ્ધ ભક્ત જેવું કહી શકે ને. તો એ પ્રેમ ભક્તિ છે, એ રાગાનુગા ભક્તિ છે, કેવી છે, સ્વયં સ્ફુરિત છે. એમને આવા જ્ઞાનની જરૂર નથી, એમને ક્લાસ એટેન્ડ કરવાની જરૂર નથી. નરસિંહ મહેતા છે એ કોઈ દિવસ વૃંદાવન ગયા નતા, બરાબર. તો પણ જે એમના ભજન હોય ને એમાં આપણને વૃંદાવનની ઝલક દેખાય, કે વૃંદાવનની કુંજ ગલી આવી હતી. ક્યાંથી? સ્વયં સ્ફુરિત છે. ભગવાન એને જ્ઞાન આપે છે. ભગવાન કે દદામી બુદ્ધિ, હું તમને જ્ઞાન આપું, હું તમને દેખાડું, હું તમને બધું કરીશ, તમે ખાલી એક વખત મારા શરણે તો આવો. તો એવી છે રાગાનુગા ભક્તિ છે. હવે સાધના ભક્તિ છે ને એ વ્યવહારમય ભક્તિ યોગ કઈ રીતના, કે આપણે 6 લક્ષણો જે જોયા ભક્તિના, બરાબર, કયા છે, ક્લેશાગ્નિ શુભદા મોક્ષા લઘુતા કૃત્સુ દુર્લભા શાંદ્રાનંદા વિશેષાત્મા શ્રી કૃષ્ણાકર્ષણી સચ્ચ. તો એમાં પેલા બંને છે ને ક્લેશાગ્નિ અને શુભદા, બરાબર. તો એ ક્યારે આવે, સાધના ભક્તિમાં આપણે હોય, આપણે વૈધિ ભક્તિ આપણે કરતા હોય ને. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો આપણે જ્યારે સાધના ભક્તિના સ્ટેજ ઉપર હોય
ત્યારે આપણને ક્લેશગ્નિ અને શુભદા એ બંને લક્ષણો છે એ જોવા મળે. ત્યારે આપણને ભક્તિ એવી લાગે કે મારા બધા ક્લેશો છે એ દૂર થઈ ગયા અને શુભદા બધું જ મારું કલ્યાણ થાય છે. પણ જ્યારે ત્યાંથી આગળ વધી અને ભાવ ભક્તિના સ્ટેજ ઉપર પહોંચે ને ત્યારે એ ભક્તિ કેવી હોય, મોક્ષ લઘુતાકૃત, મુક્તિ પણ આપણને લઘુ નાની લાગવા માંડે અને શું દુર્લભ લાગે આપણને ભક્તિ. કાં તો દુર્લભ ભક્તિ છે, આવી દુર્લભ ભક્તિ મને મળી છે. બરાબર, તો એ બંને લક્ષણ છે એ ભાવ ભક્તિના છે. પણ ભાવ ભક્તિમાં એવું નથી ખાલી એ જ બંને લક્ષણ છે, પણ પેલા બંને છે ક્લેશગ્નિ અને શુભદા એ પણ છે. એટલે ટૂંકમાં ભાવ ભક્તિના 4 લક્ષણ થશે: ક્લેશગ્નિ, શુભદા, મોક્ષ લઘુદાકૃત અને સુદુર્લભા. અને પછી છેલ્લે પ્રેમ ભક્તિ. તો પ્રેમ ભક્તિમાં એ 4 તો હશે જ, પણ બીજા 2 એડ થશે. કયા? સાંદ્રાનંદ વિશેષાત્મા અને શ્રી કૃષ્ણ આકર્ષણી. તો જ્યારે આપણે પ્રેમ ભક્તિના સ્તર ઉપર પહોંચીએ ત્યારે આપણને આ 6 લક્ષણો છે એ જોવા મળે. માત્ર સાધના ભક્તિ હોય તો ક્લેશગ્નિ અને શુભદા, બરાબર. પછી ભાવ ભક્તિના સ્તર ઉપર હોય તો મોક્ષ લઘુતાકૃત અને સુદુર્લભા. અને છેલ્લે પ્રેમ ભક્તિના સ્ટેજ ઉપર પહોંચીએ ત્યારે સાંદ્રાનંદ વિશેષાત્મા અને શ્રી કૃષ્ણ આકર્ષણી. તો આ બધા લક્ષણો છે એ પ્રેમ ભક્તિના સ્તર ઉપર જોવા મળે. પછી 3 રીતે આપણને આનંદ પ્રાપ્ત થાય. તો સાધના ભક્તિમાં કઈ રીતના પ્રસન્નતા પ્રાપ્ત થાય? તો શુભદા, તો ઇન્દ્રિય ભોગથી ઉપર આપણે ભોગને તો છોડી દઈએ, પણ મુક્તિની કામના છે ને એ ધીમે ધીમે આપણામાં હોય હજી. બરાબર, કેટલાય એવા ભક્તો હોય મોક્ષ મળી જાય ને એટલે બસ આ બધું એટલા માટે જ કરું છું મોક્ષ મળી જાય. બરાબર, તો આ ઇન્દ્રિય તૃપ્તિમાંથી આપણે અળગા થઈ ગયા, એના પ્રત્યે વિરક્તિ આવી ગઈ, પણ મુક્તિની કામના છે એ હજી આપણામાં બનેલી છે સાધના ભક્તિમાં. પછી ભાવ ભક્તિમાં જાય એટલે ઇન્દ્રિય તૃપ્તિમાં પણ આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી અને મોક્ષ લઘુતાકૃત, આપણને મુક્તિની કામના પણ નથી, મુક્તિ પણ આપણે જોતી નથી. બરાબર. અને પ્રેમ ભક્તિમાં આવી ત્યારે કે સઘન આનંદ, વિશેષ આનંદ, કે રઘુનાથ દાસ ગોસ્વામી છે, બરાબર, એ જે જગન્નાથપુરીની જે વધેલો પ્રસાદ હોય ને એ નાખી દે ને તો એમાંથી ચોખા એકઠા કરે અને 2-3 વાર પાણીથી ધોવે અને એ ખાય. બરાબર, તો એ પણ એક વખત આ મુઠ્ઠી લઈને હતા ને તો ચૈતન્ય મહાપ્રભુ આવીને મુઠ્ઠી ખોલીને લઈ લે છે કે તું એકલો પ્રસાદ ખા કે મને આપ, કે તું તો સ્વાર્થી છો, સેલ્ફિશ છો. તો એ જે પ્રસાદ ખાવાનો આનંદ છે ને એ કેવો છે? સાંદ્રાનંદ વિશેષાત્મા. આપણને કોઈ કેમ કે ગટરમાં નીચે પડેલા ચોખા હોય 2-3 વાર ધોઈને ખાવાના, તો આપણે ખાઈ? આપણે તો કેટલું મોઢું બગાડીને આમ કરીને તેમ કરીને કેટલું કરીએ, એવું થોડું હોતા હશે. અને રઘુનાથ દાસ ગોસ્વામી એ છે એ ચોખા ખાતા હતા રોજ. બોલો, તો એ છે એ ભક્તિ કેવી છે? પ્રેમ ભક્તિ છે. એ સ્તર સુધી પહોંચીએ ત્યારે આપણને એ બધું તુચ્છ લાગવા માંડે કે બધું જ ભગવાનની જેટલી વસ્તુ છે જે કઈ છે એમાં આપણને આનંદ આવે, દુઃખમાં પણ આનંદ આવે એકદમ. અને એ આનંદ કેવો હોય કે એની કમ્પેરિઝન આપણે શબ્દોમાં વર્ણી ન શકીએ, એની કમ્પેરિઝન કરવી જ અઘરી છે. તો એવો આનંદ છે એ પ્રેમ ભક્તિથી પ્રાપ્ત થાય. હવે વૈધિ ભક્તિની પરિભાષા. તો વૈધિ ભક્તિ એટલે શું? તો ચૈતન્ય ચરિતામૃતમાં કીધું છે. શું કીધું છે? રાગહીન જન ભજે શાસ્ત્રે રાગે આય, વૈધિ ભક્તિ બલી તારે સર્વશાસ્ત્ર ગાય. તો રાગહીન જન ભજે, જે લોકોને પ્રેમ નથી ને એ લોકો ભજે છે. સ્વયં સ્ફુરિત પ્રેમ નથી, બરાબર, તો એ લોકો ભજે છે. શું કરે? શાસ્ત્રે આજ્ઞા, શાસ્ત્રમાં જે કીધું છે એ પ્રમાણે એ કરે છે. પછી વૈધિ ભક્તિ બલી તારે, વૈધિ ભક્તિ છે એ તારે સર્વશાસ્ત્ર ગાય, બધા શાસ્ત્ર વૈધિ ભક્તિની મહિમા કહે છે કે આ ભક્તિ, આ પ્રકારની ભક્તિ છે એ વૈધિ ભક્તિ છે. તો રાગ વગરના, પ્રેમ વગરના જે માણસો છે ને એ શાસ્ત્ર પ્રમાણે કરે છે અને એમ કરતા કરતા એ વૈધિ ભક્તિમાં આગળ વધે છે. અને વૈધિ ભક્તિમાંથી પછી રાગાનુગા ભક્તિ, રાગાત્મિકા ભક્તિ, ભાવ ભક્તિ, પ્રેમ ભક્તિ, અને એ રીતે એ છે એ આ ભવસાગરને તરી જાય છે. અને સર્વશાસ્ત્રમાં આ જે વિધિ છે એને શું કીધું છે? વૈધિ ભક્તિ કીધી છે. તો વૈધિ ભક્તિ છે એ
આવી છે. શું કીધું છે? રાગહીન જન ભજે શાસ્ત્રે રાગયા, વેધી ભક્તિ બલી તારે સર્વશાસ્ત્ર ગાય. તો બધા જ શાસ્ત્રમાં વેધી ભક્તિની ખૂબ જ સરસ સચોટ પરિભાષા આપેલી છે. તો આ ચૈતન્ય ચરિતામૃતમાં આપેલું છે. પછી વેધી ભક્તિનો સાર. તો વેધી ભક્તિનો સાર શું છે? તો સ્મરતવ્ય સતતમ વિષ્ણુર વિસ્મરતવ્ય નો જાતુ ચિત, સર્વે વિધિ નિષેધાશુર એતયોર એવ કિમ કરમ. તો આ પદ્મ પુરાણનો રેફરન્સ છે. શું છે? સ્મરતવ્ય સતતમ વિષ્ણુ, સતત વિષ્ણુનું સ્મરણ કરવું. સ્મરતવ્ય સ્મરણ કરવું, સતતમ એટલે સતત, અને વિષ્ણુર એટલે વિષ્ણુનું. તો સતત વિષ્ણુનું સ્મરણ કરવું. પછી વિસ્મરતવ્યો ન જાતુ ચિત, કે ક્યારેય પણ વિષ્ણુને વિસ્મરણ કરવા નહીં, ક્યારેય પણ ભગવાનને ભૂલવા નહીં. પછી સર્વે વિધિ નિષેધાશુર, કે જે પણ કરવા યોગ્ય છે, જે પણ નથી કરવા યોગ્ય, એ બધું કરવું. બરાબર. અને એતયોર એવ કિમ કરમ. તો આ એક નિયમ છે, એ બધા જ નો દાસ, બધા નિયમો એક બાજુમાં અને આ નિયમ છે એ ઉપર. બરાબર. તો બધા નિયમો છે એ આ નિયમના દાસ છે. તો કિમ કર એટલે દાસ, કિમ કર એ દાસ છે. બધા નિયમો છે એ આ નિયમના દાસ છે. તો મૂળ શું કરવાનું? સ્મરતવ્ય સતતમ વિષ્ણુ, હંમેશા વિષ્ણુનું સ્મરણ કરવાનું. આપણે જોયું ને, બે જ સિદ્ધાંત છે. શું સિદ્ધાંત છે? એક કે સતત કૃષ્ણનું વિષ્ણુનું સ્મરણ કરવાનું, અને બીજું વિસ્મરતવ્યોનું જાતુચિત, ક્યારેય પણ વિસ્મરણ કરવાનું નહીં. જો આ બે સિદ્ધાંત આપણે જીવનમાં ઉતરી જાય તો આપણી જે ભવસાગરની નૈયા છે એ પાર થઈ જાય ને આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ, જવા માટે યોગ્ય બનીએ. તો આ છે વેધી ભક્તિનો સાર છે. ઓકે. તો સાધના ભક્તિ આપણે જોઈ, વેધી ભક્તિ જોઈ. હવે રાગાનુગા ભક્તિ. તો રાગાનુગા ભક્તિ એટલે શું? તો રાગ એટલે શું? તો રાગ એટલે પેલા અનુગ જોઈએ, રાગાનુગ. તો અનુગ એટલે અનુગમન કરવું, એને આપણે એના પગલે પગલે ચાલવું, એને ફોલો કરવું. બરાબર. તો એ અનુગ. અને રાગ એટલે રાગાત્મિકા ભક્તિ જે કરે છે એ. તો રાગાત્મિકા ભક્તિ કોણ કરે છે? જે વ્રજવાસીઓ છે, જે ભગવાનના શુદ્ધ ભક્તો છે, એ બધા જે સ્પોન્ટેનિયસ છે, ભગવાન આમ સ્વયં ઉદ્ભવે છે. બરાબર. તો રાગ અનુગ, રાગાનુગ. તો રાગ એટલે સ્પોન્ટેનિયસ અને અનુગ એટલે જે એનું અનુસરણ કરે છે. તો જેનામાં શુદ્ધ ભક્તિ છે, જેનામાં સ્વયં સ્ફુરિત ભક્તિ છે, જે રાગાત્મિકા ભક્તિ કરે છે, એનું અનુસરણ કરવું, એને ફોલો કરવા. તો એ જે ભક્તિ છે એ રાગાનુગા ભક્તિ છે. જો આપણે રાગાત્મિકા ભક્તિ ન કરી શકીએ, બરાબર. રાગાત્મિકા ભક્તિ કોણ કરી શકે? કે જે વ્રજવાસીઓ છે. બરાબર. જેમને એમ કે ને કે કણે લોહીમાં ભક્તિ છે. બરાબર. એને જો નાનકડું બાળક વ્રજમાં હોય ને તો એને શીખવાડવું ન પડે કૃષ્ણ ભગવાન છે. બરાબર. એને કેવું ન પડે મંદિરે જવાનું, એને કેવું ન પડે ડુંગળી લસણ નથી ખાવાનું, એને કેવું ન પડે કે તમારે ભગવાનને દંડવત પ્રણામ કરવાના છે કે જપ કરવાના છે. બરાબર. એને મનમાં સ્વયં સ્ફુરિત હોય, જન્મથી જ એના લોહીમાં ભક્તિ હોય. તો એવા જે ભક્તો છે, એવા જે વ્રજવાસી છે, એવા નંદ મહારાજ છે, એવા યશોદા મૈયા છે, એ બધાના ચરણ ચિહ્નો ઉપર ચાલી અને આપણે જે ભક્તિ કરી એ રાગાનુગા ભક્તિ. તો અહીં આપણે બે પ્રકારની ભક્તિ ભણ્યા, વૈધી ભક્તિ અને રાગાનુગા ભક્તિ. સરસ. તો આપણે આ અધ્યાયમાં શું જોયું? ત્રણ પ્રકારની ભક્તિ. એક તો સાધના ભક્તિ, ભાવ ભક્તિ અને પ્રેમ ભક્તિ. એમાં સાધના ભક્તિમાં વૈધી ભક્તિ અને રાગાનુગા ભક્તિ. આ બંને ભક્તિ છે એના વિશે ડિટેલમાં આપણે જોશું. જો વૈધી ભક્તિમાં કેવું હોય, આપણે આપણા ગુરુ મહારાજે કીધું કે આમ તમારે કરવાનું છે એટલે આપણે કરીએ. બરાબર. પણ પ્રેમ સ્વયં જાગૃત થયો નથી. જ્યારે રાગાનુગા ભક્તિમાં પહોંચે ને ત્યારે એ બધું ઓટોમેટિક થવા માંડે, એનો અભ્યાસ કરવાની જરૂર ન પડે, ઓટોમેટિક. જો અત્યારે આપણે એમ કહીએ કે જમવા વખતે મહાપ્રસાદે ગોવિંદે મંત્ર બોલવો જોઈએ, તો આપણે કેટલું ગોખવો પડે, ક્યારેક યાદ આવે, ક્યારેક નો આવે, એવું થાય. પણ જયારે રાગાનુગા ભક્તિના સ્ટેજ ઉપર બેસીએ, પહોંચીએ ને ત્યારે જમવા બેસીએ એટલે તરત યાદ આવી જાય મહાપ્રસાદે ગોવિંદે. કોઈક ન બોલે ને તો પણ આપણે યાદ કરાવી, કેમ ન બોલ્યા બોલો.
બરાબર. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ છે. સરસ, ચલો. તો આપણે છે ને આ પ્રભુપાદે આ પહેલા અને બીજા અધ્યાયમાં આપણને ભક્તિના લક્ષણો કીધા, બરાબર. કેવી શુદ્ધ ભક્તિ હોવી જોઈએ, કઈ રીતે આપણે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી, અને ભક્તિની 3 શ્રેણી કીધી. પણ છેલ્લે આપણને ભક્તિનો સાર કીધો. ભક્તિનો સાર શું છે? કે ભગવાન વિષ્ણુનું સતત સ્મરણ કરવાનું અને ક્યારેય એમને ભૂલવાના નહીં. કેટલી વખત કેવું હોય, સારો સમય હોય, ગુડી ગુડી ટાઈમ હોય, ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ, પણ થોડુંક દુઃખ આવી પડે ને એટલે આપણને એમ થાય કે ભગવાન, તમને બંને હું આસ્પેક્ટ સમજાવું તો એમ થાય કે ભગવાન, હવે હું તો આટલું બધું જપ કરતી હતી, આટલું આમ કરતી હતી, ને તમે મને જ દુઃખ આપ્યું. ચલો હવે મારે તો આ નહીં. બીજા બધા કોકની માનતા કરે ને કઈક જોવડાવવા જાય ને કેટલું બધું કરવા માંડે, ભગવાન ભૂલી ગયા, બરાબર. હવે એનું ઓપોઝિટ કેવું હોય, કેટલી વખત દુઃખ હોય ને તો આપણે ભગવાનને યાદ કરી, ભગવાન મને પાસ કરી દેજે, મને સારી જોબ આપજે, મને આ આપજે ને તે આપજે. પછી ભગવાન જેવું આપી દીધું ને એટલે ભગવાન કોણ ને આપણે કોણ, ભૂલી ગયા. પછી ભગવાને, પછી જે ભગવાને આપ્યું ને એમાં રચ્યા પચ્યા થઈ ગયા, બરાબર. ભગવાને ધારો કે ધન આપ્યું, તો હવે ધન વાપરવું કઈ રીતના, તો એ ભૌતિકતામાં પડી ગયા અને ભગવાનને આપણે ભૂલી ગયા. તો નહીં, એકેય પરિસ્થિતિમાં આપણે ભગવાનને ભૂલવાનું નથી, સારી હોય કે ખરાબ હોય, બરાબર. સુખમાંય નહીં ભૂલવાના, દુઃખમાંય નહીં ભૂલવાના, હંમેશા યાદ રાખવાના, ક્યારેય ભૂલવાના નહીં. તો આ એક સિદ્ધાંત છે પ્રભુપાદ આપણને છેલ્લે આ અધ્યાય પતે ત્યારે આપે છે, કે આપણે એનું પાલન કરવું જોઈએ અને હંમેશા આપણે એ યાદ રાખવો જોઈએ. કેમ કે એ એક કહેવાય ને કે રાજા છે, બાકી બધા દાસ છે એ નિયમના. એટલે બધા નિયમો પાડો, પણ કૃષ્ણ જ નો યાદ હોય તો બધા ઝીરો, બરાબર. અને કૃષ્ણ યાદ હોય રગે રગમાન, કાંઈ નિયમ ન પાડી તો ઓકે, ગુડ, વેલ એન્ડ ગુડ, બરાબર ને. કે નરસિંહ મહેતા છે, ક્યાં નિયમો કઈ પાડતા હતા? કે એ મંગળા આરતી એને જરૂર જ નથી, એ સ્થળ ઉપર પહોંચે પછી એવું કઈ જરૂર જ નથી. પણ આપ તમને એમ થાય હવે માતાજી એ નહોતા કરતા, મારે નથી કરવું, પણ આપણે એ સ્તર ઉપર પહોંચ્યા નથી ને, આપણે ત્યાં પહોંચીએ પછી એવું વિચારી તો ઠીક છે. પણ હજી આપણા ગુરુ મહારાજ આટલા બીમાર હોય, આટલી ઉંમર, તો પણ ભગવાનની એટલી સેવા, એટલી પૂજા, મંગળા આરતી, રોજ એમનો સાધના ચાર્ટ કરતા હોય, તો આપણે તો શું કહેવાય, તુચ્છ કહેવાય ને. તો આપણે તો એ બધું કરવું જોઈએ. પણ એક આ સિદ્ધાંત છે કે જે આપણે એમ કહેવાય ને કે ગાંઠ બાંધી લેવાનો, એમ ફ્રેમ કરાવી લેવાનો, જડી લેવાનો, કે સતત વિષ્ણુને યાદ કરવાના, કૃષ્ણને, અને ક્યારેય એમને ભૂલવાના નહીં. સરસ, ચલો. તો આ સાથે આ અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. પછી એમાં એવું થાય કે હજી કેટલી બધી ફિલોસોફી તો છે, પણ પછી ઓવરડોઝ થઈ જશે. લાસ્ટ સેશનમાં વિમલા વ્રજરાની માતાજી કહેતા હતા ને કે બહુ થોડુંક હાર્ડ લાગે છે, એટલે આપણે નાના નાના 2 અધ્યાય રાખીએ. બહુ નાના અધ્યાય હશે ને જેમાં ફિલોસોફી નહીં હોય એવા, તો આપણે 3 અધ્યાય પણ કરશું. પણ અત્યારે આ 2 અધ્યાય, હવે તમારે એવું કરવાનું, ઘરે છે ને જ્યારે ટાઈમ મળે ત્યારે આ 2 અધ્યાય તમે વાંચો, બરાબર. તમને શું મેં સમજાવ્યું છે, તમે શું સમજ્યા છો, શું નથી સમજાતું, નેક્સ્ટ સેશનમાં આવીને આપણે ડિસ્કસ કરી, ક્વેશ્ચન આન્સર સેશનમાં જે નથી સમજાયું તો તમે વધારે સારી રીતના સમજી શકો, બરાબર. અને જે વિમલા માતાજી કહેતા હતા 1 જ કલાકનો અધ્યાય રાખીએ, તો એ પણ મેં સેન્ટ્રલમાં આપણા જે લેંગ્વેજ લીડર છે એને પણ વાત કરી, પણ એ કહે છે કે નહીં, એવી રીતના નથી હોતું. લેવલ 3માં તમારી એટલી યોગ્યતા હોય કે તમે એટલું પચાવી શકો. તમને જયારે એવું લાગે કે નથી સમજાતું, તો તમે મને આપણું જયારે ક્વેશ્ચન આન્સર સેશન હોય ત્યારે પૂછો. તમે બુક ખોલીને બેસો, મને આ લાઈનમાં, આ પેરેગ્રાફમાં શું લખ્યું છે નથી ખબર પડતી, તો આપણે એ રીતના પણ સોલ્યુશન થઈ શકે. સરસ, ચલો. તો અહીં જોડાવા બદલ આરતી માતાજી, અમૃતનાથ કૃષ્ણ પ્રભુ, રાધિકા માતાજી, ભગવતી માતાજી, ધર્મિષ્ઠા માતાજી, દીપક પ્રભુ, હરેશ પ્રભુ, હેતલ માતાજી, જયશ્રી માતાજી, જિજ્ઞાસા માતાજી, જ્યોતિ માતાજી, કલ્પેશ પ્રભુ, મીનાબેન રાવલ માતાજી, મીરા માતાજી, મોહિની માતાજી, નૈના માતાજી, નીતા ભાલિયા માતાજી, નેહલ માતાજી, નિમિષા માતાજી, ચંદ્રિકા માતાજી, પ્રમોદ પ્રભુ, રમેશ પ્રભુ, રતિલાલ ઠક્કર પ્રભુ, સચિન પ્રભુ, શિલ્પા માતાજી, સુલોચના માતાજી, સુરક્ષા માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો અહીં જોડાવા બદલ અને આટલી સમય મને શાંતિપૂર્વક સાંભળવા બદલ.